Hi friends, today chapter 1 solid state revision. First difference between solid, liquid and gas. तो આપણે સ્ટડી કરી નાખ્યું છે solid, liquid and gas. Solid intermolecular attraction is more, highly order હશે. Liquid છે intermolecular attraction છે કેવું હશે less. અને gaseousમાં least. તો here intermolecular attraction maximum less અને કેવું આવશે least આવશે. તો solid છે that one is the only oscillated about their mean position. ત્યાં ને ત્યાં છે શું થશે oscillate થશે. But the liquid and gas had their fluid nature, flow nature થશે. અહીંયાથી સ્પ્રે કરીએ તો આખા રૂમની અંદર છે સ્પ્રેડ થશે. વોટર છે pour કરીએ તો એ જે છે સ્પ્રેડ થશે. તો solid that one is does not have the fluid nature, but the liquid and gas has the fluid nature. Another, here this one is some characteristic they have given solid and solid substances. They have the definite mass, volume and the shape. એનું માસ વોલ્યુમ અને શેપ છે કેવું આવશે ડેફિનેટ આવશે. સેકન્ડ પોઈન્ટ ઇન્ટરમોલિક્યુલર ડિસ્ટન્સ આર શોર્ટ આનું ઇન્ટરમોલિક્યુલર ડિસ્ટન્સ છે કેવું આવશે શોર્ટ આવશે. થર્ડ પોઈન્ટ ઇન્ટરમોલિક્યુલર ફોર્સિસ આર સ્ટ્રોંગ. ઇન્ટરમોલિક્યુલર એટ્રેક્શન મોર હોય એટલે ઇન્ટરમોલિક્યુલર ડિસ્ટન્સ છે કેવું આવશે લેસ આવશે. Their constituent particles, atoms, molecules or ions have fixed position and can only oscillate about their mean position. They are the incompressible and rigid. So 5 points. First point, they have the definite mass, volume and shape. Second, their intermolecular distance are short because intermolecular attraction is more. Their constituent particles have fixed position and can only oscillate about their mean position. And the last point, they are the incompressibility and rigid. Incompressibility nature has. Now they have classified to two types. One is crystalline solid and another કયું આવશે amorphous solid. Crystalline solid અને second કયું આવશે amorphous solid. Crystalline solid છે એની અંદર highly order arrangement હશે અને amorphous solid છે એની અંદર કેવું આવશે randomly arrangement હશે. Specific type of pattern નહીં હોય, arrangement છે કોઈ fix નહીં હોય, so it is known as amorphous solid. Crystalline solid છે એની અંદર કયું આવશે NaCl, quartz, that one is crystalline solid. Amorphous solid are glass, rubber and plastic are the amorphous solid. One more example is CaCO3, calcium carbonate. તો calcium carbonate છે એની અંદર highly order arrangement હોય તો it is known as marble. એકદમ સ્ટ્રોંગ હશે, ફ્લોરિંગમાં આપણે યુઝ કરીએ છીએ. અને એનું અંદર randomly arrangement હોય તો that one is chalk. આપણે બોર્ડ ઉપર લખીએ છીએ that one is chalk. તો એની અંદર જે છે એ કેવું હશે સોફ્ટ હશે, ઇઝીલી ચોક છે આમ તમે જોરથી એના ઉપર છે ફોર્સ લગાડો તો બ્રેક થઈ જશે. તો હિયર દેટ વન ઇઝ કેલ્શિયમ કાર્બોનેટ. એની અંદર જ ટુ ફોર્મ છે. વન ધીસ વન ઇઝ ક્રિસ્ટલાઇન સોલિડ. આ કયું કહેવાશે એમોફોસ સોલિડ. અને ધ ક્વાર્ટસ છે એની અંદર આપણને એરેન્જમેન્ટ એ લોકોએ એક્સપ્લેન કર્યું છે, સ્ટ્રક્ચર આપ્યું છે. વન છે દેટ વન ઇઝ ક્વાર્ટસ, એની અંદર છે હાઈલી ઓર્ડર એરેન્જમેન્ટ છે. અને સેકન્ડ છે કયું આવશે ક્વાર્ટસ ગ્લાસ. તો ગ્લાસની અંદર છે કેવું એરેન્જમેન્ટ છે રેન્ડમલી. આની અંદર એક્ઝેક્ટ બેન્ઝીન જેવું એરેન્જમેન્ટ ફોર્મ થાય છે, ઓલાની અંદર રેન્ડમલી એરેન્જમેન્ટ ફોર્મ થાય છે. હવે વી હેવ ટુ સ્ટડી ધ ડિફરન્સ બિટવીન ક્રિસ્ટલાઇન સોલિડ અને કયું આવશે એમોફોસ સોલિડ. ખાસ ધ્યાન રાખજો, બોર્ડની અંદર થિયરીમાં પૂછાય છે ડિફરન્સ અને આમાંથી MCQ પૂછાય છે. તો ક્રિસ્ટલાઇન સોલિડ એન્ડ એમોફોસ સોલિડ. શેપ તેની અંદર ડિફરન્ટ પોઈન્ટ્સ આપ્યા છે. ફર્સ્ટ છે એ બેનો આપણે શેપ જોઈ લઈએ. તો ક્રિસ્ટલાઇન સોલિડ છે એની અંદર ડેફિનેટ કેરેક્ટરિસ્ટિક એન્ડ જ્યોમેટ્રિકલ શેપ. એની અંદર શેપ છે કેવો હશે ફિક્સ હશે. એનો શેપ છે એરેન્જમેન્ટ છે ડેફિનેટ હોય એટલે. તો ડેફિનેટ કેરેક્ટરિસ્ટિક એન્ડ જ્યોમેટ્રિકલ શેપ. એમોફોસ સોલિડ તો એની અંદર જે છે શું થશે ઇરેગ્યુલર શેપ. એનો શેપ છે કોઈ ફિક્સ નહીં હોય, જેવો તમે શેપ છે ડાયમાં રાખો એવો શેપ છે ઓબ્ટેઇન થશે. So it is irregular in shape. Second point, melting point.
તો અહીંયા ક્રિસ્ટલાઇન સોલિડ છે મેલ્ટ એટ ધ શાર્પ એન્ડ ધ કેરેક્ટરિસ્ટિક ટેમ્પરેચર. એનો મેલ્ટિંગ પોઈન્ટ છે કેવો હશે? શાર્પ આવશે. મીન્સ ફિક્સ એનો મેલ્ટિંગ પોઈન્ટ હશે, ડેફિનેટ એનું ટેમ્પરેચરે જે મેલ્ટ થશે. મેલ્ટ થવાનું સ્ટાર્ટ થાય તો સ્પેસિફિક 30 ડિગ્રી હોય તો એક્ઝેક્ટ 30 ડિગ્રી જે મેલ્ટ થશે. 29.9 ડિગ્રી સુધી મેલ્ટ નહીં થાય તો એનો મેલ્ટિંગ પોઈન્ટ છે કેવો હશે? શાર્પ મેલ્ટિંગ પોઈન્ટ હશે. એમોફોસ સોલિડ છે જનરલી સોફ્ટર ઓવર એન્ડ હીટિંગ એન્ડ ધેન ઇટ ઇઝ શું થશે? મેલ્ટ થશે. રબર છે તો એને આપણે હીટ કરીએ તો ફર્સ્ટ છે કેવું થઈ જશે? સોફ્ટ થશે. પછી ધીમે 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 મેલ્ટ થશે. તો આખું એન્ટાયર રેન્જ ઓપ્ટેન થશે. 10 ડિગ્રીએ સ્ટાર્ટ થઈને 30 સુધી મેલ્ટ થશે. તો આખું રેન્જ એની અંદર ઓપ્ટેન થશે. એની અંદર છે ડેફિનેટ છે શેપ એનું મેલ્ટિંગ પોઈન્ટ છે ઓપ્ટેન થશે નહીં. હોલ રેન્જ છે એ ઓપ્ટેન થશે. તો હિયર દેટ વન ઇઝ નોટ શાર્પ. થર્ડ પોઈન્ટ, that one is cleavage properties. Cleavage property એટલે શું કરશું? કટ કરીએ એ પ્રોપર્ટી. એને કટ કરીએ તો ક્રિસ્ટલાઇન સોલિડ છે એની અંદર શું થશે કે નવી જે સરફેસ થશે એની અંદર એરેન્જમેન્ટ જે છે ઓલ્ડ સરફેસ ઉપરની જે સરફેસનું એરેન્જમેન્ટ હતું એવું જ થશે. ઓલાની અંદર છે કેવું થશે? ડિફરન્ટ થશે. કારણ કે કટ કરો એટલે ઇરેગ્યુલર શેપ હોય એટલે નવી સરફેસ છે એ ફર્સ્ટ સરફેસ જેવી નહીં હોય. When cut with a sharp edge tool, they solid into the two species and their newly generated surface are the plane and the smooth. નવી સરફેસ છે કેવી થશે? પ્લેન એન્ડ સ્મૂથ. તો ઓલાની અંદર આપણે કેવું કહીએ છીએ? ઇરેગ્યુલર સરફેસ ઇઝ ઓપ્ટેન. રફ સરફેસ છે એ શું થશે? ઓપ્ટેન થશે. તો ઇટ ઇઝ નોન એઝ ક્લેવેજ પ્રોપર્ટીઝ. શું કહીએ છીએ આપણે? ક્લેવેજ પ્રોપર્ટીઝ. તો આની અંદર જે ન્યૂ સરફેસ ઓપ્ટેન થશે એ કેવી થશે? પ્લેન એન્ડ સ્મૂથ. ઓલાની અંદર છે કેવી થશે? ઇરેગ્યુલર સરફેસ ઇઝ ઓપ્ટેન. ઓકે, irregular. Rough surface છે obtain થશે. Fourth, heat of fusion. They have the definite and characteristic of heat of fusion. First point જેવું થશે melting point જેવું. તો અહીંયા heat of fusion છે કેવું આવશે? characteristic આવશે. ઓલાની અંદર જે છે આપણે કીધું they do not have the definite characteristic heat of fusion. તો અહીંયા specific heat of fusion આવશે, fix આવશે definite ઓલાની જેમ. એ definite નહીં આવે. Another આપ્યું છે anisotropic in nature. ખાસ યાદ રાખજો anisotropic. તો one is anisotropic and another કયું આવશે? isotropic. Anisotropic, that one is in nature, that it is known as true solid. Anisotropic છે એટલે એની અંદર જે છે electrical conductivity and reflective index, this type of nature છે બધે છે કેવું આવશે? different આવશે. So it is known as anisotropic. અને ઓલાની અંદર સેમ આવશે મોફો સોલિડમાં, so it is known as isotropic. ખાસ ધ્યાન રાખજો આપણે જે છે ક્રિસ્ટલાઇન સોલિડ છે એની અંદર સપોઝ આ રીતે અરેન્જમેન્ટ છે. તો રિફ્લેક્ટિવ ઇન્ડેક્સ, ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટી જોઈએ તો અહીંયા આપણને મળશે, અહીંયા ઓબ્ટેન થશે. આ બે છે કેવી આવશે? ડિફરન્ટ આવશે, કારણ કે અહીંયા સ્મોલ સાઇઝ છે, અહીંયા બિગ સાઇઝ છે. એવી રીતે હું આ લાઇનની અંદર જોઉં અહીંયા તો ઓલ્ટરનેટ આવે તો અહીંયા આપણને પ્રોપર્ટી કેવી થશે? ડિફરન્ટ ઓબ્ટેન થશે. તો અહીંયા ડિફરન્ટ પ્લેસ ઉપર ડિફરન્ટ પ્રોપર્ટી ઓબ્ટેન થાય છે, ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટી ઓર રિફ્લેક્ટિવ ઇન્ડેક્સ ટાઈપ. સો ઇટ ઇઝ નોન એઝ એનઆઇસોટ્રોપિક. અને ઓલાની અંદર તો રેન્ડમલી અરેન્જમેન્ટ છે. તો એની અંદર પ્રોપર્ટી છે એ કેવી આવશે? સેમ આવશે. સો ઇટ ઇઝ નોન એઝ આઇસોટ્રોપિક. ખાસ ધ્યાન રાખજો, ધીસ વન ઇઝ ટ્રુ સોલિડ અને આ કેવું થશે? સુડો સોલિડ, ઇમેજનરી સોલિડ. સોલિડ લાગે પણ સોલિડની કેરેક્ટરિસ્ટિક એની અંદર હશે નહીં. તો ખાસ આ યાદ રાખજો, એનઆઇસોટ્રોપિક નેચર, ધીસ વન ઇઝ એનઆઇસોટ્રોપિક. અને આ કેવું થશે? આઇસોટ્રોપિક.
એનઆઇસોટ્રોપિક એટલા માટે કીધું કે આની અંદર પ્રોપર્ટી છે બધે ડિફરન્ટ આવશે, સો ઇટ ઇઝ નોન એઝ એનઆઇસોટ્રોપિક, અને અહીંયા કેવું આવશે સેમ, સો ઇટ ઇઝ નોન એઝ આઇસોટ્રોપિક. Another, true solid અને ઓલું કેવું થશે pseudo solid. Order in the arrangement of constituent particles. તો આની અંદર લોંગ રેન્જ સુધી અરેન્જમેન્ટ કેવું આવશે સેમ આવશે, આની અંદર કેવું આવશે શોર્ટ રેન્જ આવશે, ઓનલી દેટ વન ઇઝ શોર્ટ રેન્જ અરેન્જમેન્ટ છે કેવું આવશે સેમ આવશે. તો અરેન્જમેન્ટ છે આપણે આની અંદર કહીએ તો અરેન્જમેન્ટ જે છે એ કેવું આવશે લોંગ રેન્જ સુધી સેમ આવશે, અહીંયા છે એ થોડુંક જ સેમ આવશે, પાછું ચેન્જ થઈ જશે. તો ઓર્ડર ઇન અરેન્જમેન્ટ. ક્લિયર? આ જે છે કેવું આવશે લોંગ રેન્જ સુધી સેમ આવશે, અને આ કેવું થશે શોર્ટ રેન્જ સુધી. ક્લિયર? તો અગેન જો ખાસ એ ડિફરન્સ યાદ રાખજો, આની અંદરથી પૂછાય એમસીક્યુ પૂછાય છે અને થિયરીમાં. ફર્સ્ટ that one is shape. તો આનો કેવો શેપ આવશે ડેફિનેટ એન્ડ કેરેક્ટરિસ્ટિક જ્યોમેટ્રિકલ શેપ ઇઝ ઓબ્ટેન્ડ. ઓલાની અંદર કેવું આવશે that one is the irregular in shape. Second one is melting point. So melts at the sharp and the characteristic temperature. Gradually soften over a heating, and that one is temperature. પછી પાછું શું થશે મેલ્ટ થશે. Cleavage property, તો કટ કરો તો ન્યૂ સરફેસ ઓબ્ટેન થશે, that one is smooth and plain. ઓલાની અંદર કેવી આવશે irregular surface is obtained. Heat of fusion આની અંદર કેવું આવશે definite and characteristic. આની અંદર કેવું આવશે do not have the definite and characteristic. Anisotropic આ કેવું આવશે in anisotropic nature. આ છે કેવું આવશે isotropic in nature. Another, this one is the true solid. આ કેવું થશે pseudo solid. Another, this one is the long range arrangement same આવશે, અહીંયા કેવું આવશે short range arrangement આવશે. Clear? હવે ધ્યાન રાખો. Second, different types of solids. ખાસ ધ્યાન રાખજો આ ચેપ્ટર છે એની અંદર 4 ટેબલ્સ આપણે આવશે. ફર્સ્ટ આપણે કર્યું ડિફરન્સ બિટવીન ક્રિસ્ટલાઇન સોલિડ એન્ડ એમોર્ફોસ સોલિડ. સેકન્ડ ડિફરન્ટ ટાઈપ ઓફ સોલિડ. આમાં 4 ટેબલ્સ આવશે, મોસ્ટ આઈએમપી છે, એમાંથી વધારે એમસીક્યુ, અને બાકી આપણે થોડુંક છે થિયરી પાર્ટ આવશે. તો ટાઈપ્સ ઓફ સોલિડ એની અંદર મોલિક્યુલર સોલિડ. ફર્સ્ટ વન ઇઝ ટાઈપ્સ ઓફ સોલિડ. ટાઈપ્સ ઓફ સોલિડ. તો ટાઈપ્સ ઓફ સોલિડ એની અંદર ફર્સ્ટ છે મોલિક્યુલર સોલિડ, એની અંદર નોન પોલાર, પોલાર એન્ડ હાઇડ્રોજન બોન્ડેડ. મોલિક્યુલર સોલિડ ફર્સ્ટ કયું ટાઈપ છે મોલિક્યુલર સોલિડ. એમાં 3 ટાઈપ નોન પોલાર, પોલાર એન્ડ હાઇડ્રોજન બોન્ડેડ. નોન પોલાર, પોલાર અને કયું આવશે હાઇડ્રોજન બોન્ડેડ. આની અંદર કન્સ્ટિટ્યુઅન્ટ પાર્ટિકલ્સ છે એ કયા આવશે મોલિક્યુલ્સ, એની અંદર બધા મોલિક્યુલ્સ છે એ પાર્ટિસિપેન્ટ થશે. ઇટ ઇઝ નોન એઝ કન્સ્ટિટ્યુઅન્ટ પાર્ટિકલ્સ. હવે ફર્સ્ટ જે છે નોન પોલાર, એની અંદર બોન્ડિંગ ઓર એટ્રેક્ટિવ ફોર્સિસ, અહીંયા ટેબલમાં છે જોતા જજો બોન્ડિંગ ઓર એટ્રેક્ટિવ ફોર્સિસ. તો ફર્સ્ટ છે નોન પોલાર છે એની અંદર ડિસ્પર્ઝન ઓર ધ લંડન ફોર્સિસ. આપણે 11th આવી ગયું છે. આ રીતે એટમ છે ન્યુટ્રલ હોય. પ્રોટોન અહીંયા શું હશે ઇલેક્ટ્રોન, અહીંયા પ્રોટોન અને સરાઉન્ડેડ શું મૂવ થતું હશે ઇલેક્ટ્રોન. પોતે જે છે કેવું હશે ન્યુટ્રલ નોન પોલાર. બટ વેન ધે કમ નિયરર ટુ ઈચ અધર, આવા ન્યુટ્રલ છે ક્યારે હશે કે બે વચ્ચે ડિસ્ટન્સ છે એ કેવું હશે મોર હશે. વેન ધે કમ નિયરર ટુ ઈચ અધર એટ ધેટ ટાઈમ ઇલેક્ટ્રોન છે આ સાઈડ ઓરિએન્ટેડ થાય તો અહીંયા કયો ચાર્જ આવશે પોઝિટિવ. આની અંદર ઓપોઝિટ થશે, અહીંયા ઇલેક્ટ્રોન આવે નેગેટિવ, અહીંયા કેવું આવશે પોઝિટિવ. And between these two attraction is occurs. So this one is known as dispersion or the London force. બે મોલિક્યુલ છે સેપરેટ હોય ત્યારે ન્યુટ્રલ હોય, નિયર આવે એટલે ચાર્જ પ્રોડ્યુસ થઈને એટ્રેક્ટ થશે. ઇટ ઇઝ નોન એઝ ડિસ્પર્ઝન ઓર ધ લંડન ફોર્સિસ. એક્ઝામ્પલ છે એની અંદર આર્ગોન, CCl4, H2, I2 and CO2. their physical nature કેવું આવશે સોફ્ટ, ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટીમાં કેવું આવશે ઇન્સ્યુલેટર, and melting point કેવું આવશે વેરી લો. સેકન્ડ વન ઇઝ પોલાર.
તો એની અંદર મોલિક્યુલ્સ જ હશે, કોન્સ્ટિટ્યુઅન્ટ પાર્ટિકલ્સ, ડાયપોલ ડાયપોલ ઇન્ટરેક્શન. સ્ટાર્ટિંગથી જ એની અંદર ચાર્જ હશે. ઓનલી નિયર આવે એટલે બે વચ્ચે એટ્રેક્શન છે ખાલી પ્રોડ્યુસ થશે. સો દેટ વન ઇઝ નોન એઝ પોલાર પોલાર. આ કયું થશે? નોન પોલાર. નોન પોલાર હોય પણ નિયર આવે ત્યારે પોલાર થઈને એટ્રેક્ટ થશે. ઓલા સ્ટાર્ટિંગથી જ પોલાર છે એટલે નિયર આવે એટલે ઓનલી શું થશે? એટ્રેક્શન થશે. ઇટ ઇઝ નોન એઝ ડાયપોલ ડાયપોલ ઇન્ટરેક્શન. અને હાઇડ્રોજન બોન્ડેડ તો એની અંદર શું થશે? હાઇડ્રોજન બોન્ડ જે ફોર્મ થશે. સોલિડ સ્ટડી કરીએ છીએ એટલે વોટરનું સોલિડ ફોર્મ કયું લેવું પડશે? આઈસ. અને આઈસની અંદર HOH. HOH. પોલાર આવશે અહીંયા પ્લસ ડેલ્ટા માઇનસ ડેલ્ટા, પ્લસ ડેલ્ટા માઇનસ 2 ડેલ્ટા, પ્લસ ડેલ્ટા માઇનસ ડેલ્ટા, પ્લસ ડેલ્ટા માઇનસ 2 ડેલ્ટા. અહીંયા શું ફોર્મ થશે? ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. ક્લિયર? તો આ જે છે એની અંદર 3 ટાઈપ આપણે કર્યું: મોલિક્યુલર સોલિડ, નોન પોલાર, પોલાર એન્ડ હાઇડ્રોજન બોન્ડેડ. કોન્સ્ટિટ્યુઅન્ટ પાર્ટિકલ્સ ઓલ 3 છે એની અંદર કયું આવશે? મોલિક્યુલ્સ. બોન્ડિંગ એટ્રેક્ટિવ ઓર એટ્રેક્ટિવ ફોર્સિસ તો આની અંદર જે છે નોન પોલાર છે એની અંદર કયું આવશે? ડિસ્પર્ઝન ઓર ધ લંડન ફોર્સિસ. પોલાર છે એની અંદર ડાયપોલ ડાયપોલ ઇન્ટરેક્શન. અને આ જે થર્ડ છે એની અંદર કયું આવશે? હાઇડ્રોજન બોન્ડિંગ. એક્ઝામ્પલ યાદ રાખવાના છે. ફર્સ્ટ માટે નોન પોલાર માટે આર્ગોન, CCl4H2I2 અને CO2. સ્ટ્રક્ચર ઉપરથી ખબર પડશે નોન પોલાર. પોલાર છે એની અંદર HCl and SO2 અને હાઇડ્રોજન બોન્ડેડમાં H2O આઈસ. ફિઝિકલ નેચર સોફ્ટ સોફ્ટ એન્ડ હાર્ડ. ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટી એની અંદર ઇન્સ્યુલેટર ઇન્સ્યુલેટર એન્ડ ઇન્સ્યુલેટર. મેલ્ટિંગ પોઈન્ટ વેરી લો લો એન્ડ કયું આવશે? લો. તો ફર્સ્ટ આપણે જે કર્યું એ કયું કર્યું છે? મોલિક્યુલર સોલિડ. સેકન્ડ વન છે આપણે કરીએ છીએ આયોનિક સોલિડ. તો આયન્સ વચ્ચે જે એટ્રેક્શન હોય ઇટ ઇઝ નોન એઝ આયોનિક સોલિડ. સેકન્ડ કયું આવશે? આયોનિક સોલિડ. કોન્સ્ટિટ્યુઅન્ટ પાર્ટિકલ્સ છે કયા આવશે? આયન્સ. એ બે વચ્ચે એટ્રેક્શન છે એ કયું આવશે? બોન્ડિંગ એટ્રેક્ટિવ ફોર્સિસ, કોલમ્બિક ઓર ઇલેક્ટ્રોસ્ટેટિક. Example NaCl, ZnS, MgO, CF2. These all are the ionic solid. Physical nature hard but brittle. Hard હશે સ્કેલ જેવું પણ brittle બટકી જાય એવું આવશે. Electrical conductivity તો એની અંદર છે they are insulator in the solid state but in the molten or the aqueous state they કેવું થશે? good conductors. NaCl છે pure NaCl છે એ કેવું થશે? non conductor solid. પણ મોલ્ટન ફોર્મ અથવા એનું એક્વિયસ સોલ્યુશન લ્યો તો એ કેવું થઈ જશે? કંડક્ટર્સ. એન્ડ મેલ્ટિંગ પોઈન્ટ છે કેવું આવશે? વેરી હાઈ. ક્લિયર? થર્ડ મેટાલિક સોલિડ. થર્ડ વન ઇઝ મેટાલિક સોલિડ. થર્ડ છે કયું આવશે? મેટાલિક સોલિડ. તો મેટાલિક સોલિડ છે એની અંદર કોન્સ્ટિટ્યુઅન્ટ પાર્ટિકલ્સ એની અંદર આપણે એવું કીધું હતું કે પોઝિટિવલી ચાર્જ આયન્સ ઇન અ સી ઓફ ડીલોકલાઇઝ ઇલેક્ટ્રોન્સ. મેટલ છે એની વેલેન્સ ઓર્બિટલમાંથી ઇલેક્ટ્રોન રિમૂવ થાય તો આ મેટલ એટમ છે એ પોઝિટિવલી ચાર્જ થઈ જશે. અને ડીલોકલાઇઝ ઇલેક્ટ્રોન એને આપણે ઇલેક્ટ્રોન ક્લાઉડ કહીએ છીએ ઓર ઇલેક્ટ્રોન સી. આ ડીલોકલાઇઝ ઇલેક્ટ્રોન જે ફ્રી થયા આને કર્નલ કહેવાય, પોઝિટિવલી ચાર્જ. અને બેની વચ્ચે જે એટ્રેક્શન હોય ઇટ ઇઝ નોન એઝ મેટાલિક બોન્ડ. ઇટ ઇઝ નોન એઝ મેટાલિક બોન્ડ. તો હિયર પોઝિટિવલી ચાર્જ ઓફ આયન્સ આર ધ ડીલોકલાઇઝ ઇન ધ ઇલેક્ટ્રોન ઓફ સી. અથવા તો કયું આવશે? ઇલેક્ટ્રોન ક્લાઉડ. અને અહીંયા જે પોઝિટિવ ચાર્જ આ કર્નલ અને આ નેગેટિવલી ચાર્જ ડીલોકલાઇઝ ઇલેક્ટ્રોન બેની વચ્ચે જે એટ્રેક્શન થશે ઇટ ઇઝ નોન એઝ મેટાલિક બોન્ડિંગ. FeCuAgNMg. ફિઝિકલ નેચર હાર્ડ બટ ધ મેલેબલ એન્ડ ધ ડક્ટાઇલ. એને તાર બનાવી શકાય, પતરું છે બનાવી શકાશે. They are the good conductors in the solid and also in the liquid as well as in the molten state. They are the fairly high melting point. કેવું આવશે? high. Fourth one is covalent or network solid. Fourth one is covalent or covalent or network solid. Constituent particles છે કયા આવશે? Atoms.
બોન્ડિંગ ઓર એટ્રેક્ટિવ ફોર્સિસ કયા આવશે? કોવેલેન્ટ બોન્ડિંગ. એક્ઝામ્પલ્સ SiO2 એટલે શું થશે? ક્વાર્ટ્સ. SiC that one is the કાર્બોરેન્ડમ. કાર્બનમાં ડાયમંડ, પછી એલ્યુમિનિયમ નાઇટ્રાઇડ અને કાર્બનમાં સેકન્ડ કયું આવશે? ગ્રેફાઇટ. ફર્સ્ટ બધા છે કેવા આવશે? હાર્ડ. એક્સેપ્શનલ ગ્રેફાઇટ છે કેવું થશે? સોફ્ટ થશે. આગળના જે બધા જે છે આપણા એ કેવા આવશે? ઇન્સ્યુલેટર. બટ ધ ગ્રેફાઇટ છે કેવું આવશે? સ્પેશિયલ કેસ કયું આવશે? કંડક્ટર્સ. અને મેલ્ટિંગ પોઈન્ટ છે કેવું આવશે? વેરી હાઈ. ઓકે, તો ખાસ યાદ રાખજો. એક્ઝામ્પલ આખું ફૂલ ટેબલ છે યુ હેવ ટુ લર્ન. તો મેઇનલી 4 ટાઈપ આપણે કર્યું. ટાઈપ્સ ઓફ સોલિડ, મોલિક્યુલર સોલિડ, એની અંદર 3 ટાઈપ: નોન પોલાર, પોલાર એન્ડ હાઇડ્રોજન બોન્ડેડ. સેકન્ડ વન ઇઝ આયોનિક સોલિડ, પછી મેટાલિક સોલિડ, કોવેલેન્ટ એન્ડ કયું આવશે? નેટવર્ક સોલિડ. ક્લિયર? ખાસ યાદ રાખજો. ટેબલ છે એ લર્ન કરવાનું છે. યુનિટ સેલ. સોલિડ સબસ્ટન્સ છે અને આપણે સ્ટડી માટે જે સ્મોલેસ્ટ પાર્ટિકલ પીસ લઈએ, 3 ડાયમેન્શનલ, ઇટ શોઝ ઓલ ધ કેરેક્ટરિસ્ટિક એન્ડ જ્યોમેટ્રિકલ શેપ ઓફ ધ સોલિડ. ઇટ ઇઝ નોન એઝ યુનિટ સેલ. આપણે આખો છે સ્ટડી કરવું હોય બુકનો, તો બુક આખી ન ફાડી નખાય. એનો સ્મોલ પીસ છે આપણે સ્ટડી માટે લેશું તો ઇટ ઇઝ નોન એઝ યુનિટ સેલ. તો ફર્સ્ટ એ લોકોએ 2 ડાયમેન્શનલમાં એક્સપ્લેન કર્યું છે, પછી 3 ડાયમેન્શનલમાં, અને આપણો ફૂલ ચેપ્ટર છે વી હેવ ટુ સ્ટડી ઇન 3 ડાયમેન્શનલ. તો 2 ડાયમેન્શનલમાં એ લોકોએ આ રીતે જે છે સ્મોલ પોઈન્ટ રાખ્યા. દે આર નોન એઝ લેટાઇસ પોઈન્ટ. Same way or different arrangement is also possible. Alternate arrangement છે કેવું આવશે? સેમ. અહીંયા આ રીતે. તો અહીંયા જે છે that one is the 2 different arrangement છે એ લોકોએ લીધા છે. આની અંદર એટમ્સ, મોલિક્યુલ્સ ઓર આયન્સ એને લોકોએ મોટિફથી ઇન્ડિકેટ કર્યું છે. આ રીતે શેપ લીધો છે. ઇટ ઇઝ નોન એઝ મોટિફ. મોટિફ એટલે શું ઇન્ડિકેટ કરે છે? એટમ્સ, મોલિક્યુલ્સ ઓર આયન્સ. તો અહીંયા આપણે અરેન્જ કરી દઈએ એટમ્સ, મોલિક્યુલ્સ ઓર આયન્સ. આ રીતે. This one is indicating atoms, molecules or ions. આ એ લોકોએ 2 ડાયમેન્શનલમાં એક્સપ્લેન કર્યું. હવે આપણે શેમાં એક્સપ્લેન કરીએ છીએ? 3 ડાયમેન્શનલ. તો અહીંયા જે છે આપણે હવે આ લોકોએ છે મોટિફની જગ્યાએ આ જે લેટાઇસ પોઈન્ટ રાખ્યા છે, આપણે દિવાળીમાં રંગોળી કરીને કેમ બધા ટપકા કરીએ, તો ધીસ વન ઇઝ નોન એઝ લેટાઇસ પોઈન્ટ ઓર લેટાઇસ સાઇટ. અને આ જે લેટાઇસ પોઈન્ટ ઓર લેટાઇસ સાઇટ છે એને જ એ લોકો શું કહી દે છે? મોટિફ. એને જ આપણે શું કહી દેવાનું? એટમ્સ, મોલિક્યુલ્સ ઓર આયન્સ. આની અંદર શું કર્યું કે આપણે આ સ્પેશિયલ ડમ્બેલ શેપ લીધો અને આને આપણે છે મોટિફ કીધું, અને એ એટમ્સ, મોલિક્યુલ્સ ઓર આયન્સ ઇન્ડિકેટ કરે છે. આપણે અહીંયા અરેન્જ કર્યું આ રીતે. હવે આપણે શું કરીએ છીએ કે આ જે પોઈન્ટ લીધા છે એ પોઈન્ટને જ આપણે લેટાઇસ પોઈન્ટ ઓર લેટાઇસ સાઇટ કહીએ. અને આ લેટાઇસ પોઈન્ટ ઓર લેટાઇસ સાઇટ છે એ શું ઇન્ડિકેટ કરે છે? એટમ્સ, મોલિક્યુલ્સ ઓર આયન્સ. અહીંયા મોટિફ છે 2 ડાયમેન્શનલમાં એવું આપણે એક્સેપ્ટ કર્યું હતું. 3 ડાયમેન્શનલ માટે જે લેટાઇસ પોઈન્ટ છે એને જ આપણે શું એક્સેપ્ટ કરી લીધું છે? એટમ્સ, મોલિક્યુલ્સ ઓર આયન્સ. અને આ રીતે આપણે કનેક્ટ કરીએ તો શું થશે? એનો આખો જ્યોમેટ્રિકલ શેપ છે એ ઓબ્ટેન થશે. આ રીતે થઈ ગયો આખો એનો શેપ. હજી આપણે આગળ લઈએ તો અહીંયા બીજું કનેક્ટ કરીએ તો આખું છે ક્રિસ્ટલ લેટાઇસ છે એ ફોર્મ થઈ જાય. આખાને કનેક્ટ કરતા જઈએ એટલે શું થઈ જશે? ક્રિસ્ટલ લેટાઇસ છે ફોર્મ થશે. ઓકે, તો આ રીતે. તો અહીંયા 3 પોઈન્ટ્સ યાદ રાખવાના છે. ધીસ પોઈન્ટ ઇઝ ઇન્ડિકેટિંગ ઇટ ઇઝ નોન એઝ લેટાઇસ પોઈન્ટ ઓર લેટાઇસ સાઇટ. A lattice point or lattice site છે indicate atoms, molecules or ions. અને એ બધાને આપણે કનેક્ટ કરીએ એટલે શું થશે? જ્યોમેટ્રિકલ શેપ ઇઝ ઓબ્ટેન. અને આ જે છે ધીસ વન ઇઝ એનો આખો જ્યોમેટ્રિકલ શેપ છે ઓબ્ટેન થશે. તો હવે આપણે યુનિટ સેલ છે એ જોઈ લઈએ. વોટ ઇઝ યુનિટ સેલ? ઓકે, હવે આપણે 3 ડાયમેન્શનલ આ રીતે સ્ટડી કરવાનું છે. આપણે છે આ
રૂમ છે એનું સ્ટડી કરવા માટે આપણે એનું વોલનું સ્ટડી કરવું છે તો એમાં એક ઈંટ લેશું, બ્રિક આપણે લેશું, તો આ રીતે જે છે આપણને મળશે. તો આ જે આપણે લીધી એક ઈંટ, ઇટ ઇઝ નોન એઝ યુનિટ સેલ. આવી બધી આપણે કનેક્ટ કરતા જઈએ તો આખી આપણી વોલ બની જશે. ઓકે, કનેક્ટ કરતા જઈએ એટલે વોલ બની જશે. તો આટલું જે આપણે સ્ટડી માટે લઈએ ઇટ ઇઝ નોન એઝ યુનિટ સેલ. જો આપણે NaCl લઈએ આ રીતે, ઇટ ઇઝ નોન એઝ ક્રિસ્ટલ લેટાઇસ. આખું લઈએ એ શું થશે? ક્રિસ્ટલ લેટાઇસ. એમાંથી સ્મોલ પાર્ટ આપણે લઈએ ઇટ ઇઝ નોન એઝ યુનિટ સેલ. અને યુનિટ સેલને આપણે રિપીટ કરીએ એટલે પાછું શું ફોર્મ થઈ જશે? ક્રિસ્ટલ લેટાઇસ. તો આખું છે એ શું થઈ જશે? ક્રિસ્ટલ લેટાઇસ. આની અંદર ટોટલ ક્યુબ છે એ કેટલા થશે? 8. 1 2 3 4 above, 5 6 7 8 4 below. ટોટલ છે એ કેટલા થઈ જશે? 8 ક્યુબ થશે. તો 8 ક્યુબ છે એમાંથી આપણે 1 ક્યુબ છે એ સેપરેટ કરીએ આ રીતે કટ કરીને. So this one is known as unit cell. Clear? તો સોલિડ સબસ્ટન્સ એનું સ્ટડી માટે આપણે આ જે છે આખું ધીસ વન ઇઝ ક્રિસ્ટલ લેટાઇસ. એમાંથી એનો વેરી સ્મોલેસ્ટ પાર્ટ લઈએ 3 dimensional. ઇટ શોઝ ઓલ ધ કેરેક્ટરિસ્ટિક એન્ડ જ્યોમેટ્રિકલ શેપ ઓફ સોલિડ. ઇટ ઇઝ નોન એઝ યુનિટ સેલ. અને યુનિટ સેલને આપણે રિપીટ કરીએ એટલે શું ફોર્મ થઈ જશે? ક્રિસ્ટલ લેટાઇસ. તો હવે આપણે યુનિટ સેલ છે એ સ્ટડી કરવાનું છે. તો આપણે અત્યારે સોલિડ માટે સ્ટડી માટે યુનિટ સેલ લઈએ એટલે આપણું ક્યુબ છે એ યુનિટ સેલ છે આપણે લેશું. તો આ ક્યુબ છે એની અંદર કોર્નર્સ છે એ કેટલી હશે? ચેક કરો તો. હાઉ મેની કોર્નર્સ? કોર્નર કેટલી આવશે? 8. 1 2 3 4 5 6 7 8. તમારી રૂમમાં જોતા જાઓ. 1 2 3 4 અબોવ સાઇડ, 5 6 7 8. તો કોર્નર્સ જે છે કેટલા આવશે? 8. ફેસીસ, સરફેસ ફેસીસ કેટલા આવશે? આ 1, આ 2 3 4 5 6. જેટલી વોલ હોય જોવાની. તો આ 1 વોલ 1, આ સાઈડ 2, બેક સાઈડ 3, આ સાઈડ 4, સીલિંગ 5, ફ્લોરિંગ 6. તો એની અંદર જે સરફેસ છે એને આપણે ફેસ કહીએ છીએ, ફેસીસ. એ કેટલા આવશે? 6. એજીસ, એજીસ એટલે બે કનેક્ટ થાય આ રીતે વોલ. જે લાઈન આવે એને આપણે શું કહેજો? એજીસ. આ રીતે કનેક્ટ થતું હોય તો આ જે લાઈન છે ઇટ ઇઝ નોન એઝ એજીસ. તો આની અંદર એજીસ છે એ કેટલા આવશે? કેટલા આવશે? 12. જો આની અંદર ચેક થાય આપણે 1 2 3 4, 1 2 3 4, પછી 5 6 7 8 9 10 11 12. તો એજીસ છે એ કેટલા આવશે? 12. તો એની ક્યુબ લઈએ તો ખાસ યાદ રાખજો એની અંદર કોર્નર્સ કેટલા આવશે? 8. ફેસ કેટલા આવશે? 6. અને એજીસ છે એ કેટલા આવશે એની અંદર? 12. ક્લિયર? નાઉ અહીંયા આપણે જે છે એની એજીસ છે ને આપણે A, B and C થી ઇન્ડિકેટ કરીએ છીએ આ રીતે. અહીંયા હું આને A થી ઇન્ડિકેટ કરું. આ A, આ શું થશે? B, અને આ શું થશે? C. એની કોર્નર લઈએ તો ત્યાં આગળ 3 એજીસ છે એ કમ્બાઈન થશે. તમે રૂમ છે એની અંદર કોર્નર જુઓ તો એની અંદર 3 આ રીતે લાઈન છે એટેચ હશે, 3 એજીસ હશે. તો એને આપણે કોનાથી ઇન્ડિકેટ કર્યું છે? A, B and C. તો એની ઓપોઝિટ જે એંગલ આવશે એને આપણે કોનાથી ઇન્ડિકેટ કરીએ છીએ? આલ્ફા. ઇટ ઇઝ બિટવીન C and B.
બી છે એની ઓપોઝિટ એંગલ આવશે ને શું કહેવાશે? બીટા. ઇટ ઇઝ બિટવીન એ એન્ડ સી. અને સીની ઓપોઝિટ આવશે એ શું કહેવાશે? ગામા, બિટવીન એ એન્ડ બી. તો અહીંયા જે એજીસ છે ને કોનાથી ઇન્ડિકેટ કર્યું છે? કે સ્મોલ એ, બી એન્ડ સી. અને એંગલ છે એ કોનાથી ઇન્ડિકેટ કરે છે? આલ્ફા, બીટા એન્ડ ગામા. ક્લિયર? તો ખાસ યાદ રાખજો, આપણે યુનિટ સેલ એટલે આપણો આ યુનિટ સેલ થશે. અને આપણે છે રિપીટ કરીએ એટલે શું ફોર્મ થઈ જશે? ક્રિસ્ટલ લેટાઇસ. યુનિટ સેલ છે એની અંદર આ રીતે આપણે છે અહીંયા પોઈન્ટ કરીએ તો એ શું ઇન્ડિકેટ કરે છે? એટમ્સ, મોલિક્યુલ્સ ઓર આયન્સ. અને આની અંદર જે છે એ કોર્નર્સ છે એ કેટલા આવશે? 8. ફેસીસ કેટલા આવશે? 6. અને એજીસ કેટલા આવશે? 12. ઓકે. આની અંદર આપણે એજીસ છે એને કોનાથી ઇન્ડિકેટ કર્યું છે? એ, બી એન્ડ સી. અને એંગલ્સ છે એ કયા આવશે? આલ્ફા, બીટા એન્ડ ગામા. ઓકે. યુનિટ સેલ તો એની અંદર સિમ્પલ છે, that one is atoms, molecules or ions only arranged in corners, so that one is known as primitive or the simple cubic. જો આ રીતે આવશે. ઓનલી ક્યાં હશે? કોર્નર્સમાં. એટમ્સ, મોલિક્યુલ્સ ઓર આયન્સ assumed to be spherical. One, two, 3, 4. રૂમ હોય તો 4 above side corners, 4 down side corners. તો આની અંદર this one is known as simple cubic or primitive cubic, or આપણે શું કહીએ છીએ? primitive cubic. ટોટલ નંબર ઓફ એટમ્સ છે આની અંદર કેટલા આવશે? 8 in 8 corners. હવે આના સિવાય એક્સ્ટ્રા એડ થાય, ઇટ ઇઝ નોન એઝ સેન્ટરમાં એડ થાય તો ઇટ ઇઝ નોન એઝ સેન્ટર્ડ. વન ઇઝ પ્રિમિટિવ, અનધર ઇઝ સેન્ટર્ડ. સેન્ટર્ડ છે એની અંદર 3 ટાઈપ છે. ફર્સ્ટ વન ઇઝ બીસીસી. બીસીસી એટલે શું થશે? બોડી સેન્ટર ક્યુબિક. બોડીના સેન્ટરમાં વન હશે, સો ઇટ ઇઝ નોન એઝ બીસીસી, બોડી સેન્ટર ક્યુબિક. 4 above side corners, 4 down side corners અને 1 અહીંયા આ રીતે સેન્ટરમાં હોય. It is known as BCC, body center cubic. જો આ રીતે. ઓનલી કોર્નર્સમાં હોય તો સિમ્પલ ક્યુબિક. આ એક અહીંયા વચ્ચે છે, દેખાય છે બટન? તો આ જે છે એ કયું થઈ જશે? BCC, બોડી સેન્ટર ક્યુબિક. ડાયાગ્રામથી જોઈ લઈએ એટલે સમજાઈ જશે. રેગ્યુલર લેક્ચરમાં આપણે એના વિડીયો દેખાડ્યા છે અને મોડેલે બધા ઘણા બધા દેખાડ્યા હતા. One, two, three, 4 above side corners. 1, 2, 3, 4 ક્યાં આવશે? ડાઉન સાઇડ કોર્નર્સ. 1 ક્યાં આવશે? સેન્ટરમાં. આ બધાની સાથે એટેચ હશે. So this one is known as BCC, body center cubic. 8 corners અને 1 is in center. એટલે ટોટલ એટમ્સ છે આની અંદર કેટલા આવશે? 9. It is known as BCC. B છે એ કયું આવશે? FCC, face center cubic. FCC, face center cubic. ફેસ સેન્ટર ક્યુબિક છે તો એની અંદર છે કેટલા આવશે? 14. 8 છે કોર્નર્સમાં અને 6 ક્યાં આવશે? ફેસ સેન્ટરમાં. 1, 2, 3, 4 above side corners. 1, 2, 3, 4 ક્યાં આવશે? ડાઉન સાઇડ કોર્નર્સ. ઈચ ફેસ સેન્ટર એટલે આ વોલ હોય તો ફેસ સેન્ટર તો આ 1, 2, 3, 4, 5 અને કેટલા થશે? 6. એટલે ટોટલ એટમ્સ છે કેટલા થશે? 14. પહેલાં આપણે કોર્નર્સમાં રાખી દઈએ. 1, 2, 3, 4 above side corners. 1, 2, 3, 4 ડાઉન સાઇડ કોર્નર્સ. એટલે કેટલા થઈ ગયા? 8. ઈચ ફેસ સેન્ટર એટલે આ જે સરફેસ આપણું આ સીલિંગવાળું છે એના સેન્ટરમાં. ફ્લોરિંગમાં અહીંયા આવશે.
આ સાઈડની વોલમાં સેન્ટરમાં ફેસ સેન્ટર, આ સાઈડની વોલના સેન્ટરમાં, અને 1 છે બેક સાઈડ અને 1 આ બોર્ડ સાઈડ. બેકવાળા બધા અહીંયા આવશે. ફ્રન્ટમાં થઈ ગયા. 8 + 6 એટલે કેટલા થશે? 14. આ રીતે કોર્નર્સમાં હશે અને અહીંયા સેન્ટરમાં 1 2 3 4 5 and 6. 8 + 6 એટલે કેટલા થશે? 14. Another C is ECC. ECC એટલે શું થશે? એન્ડ સેન્ટર ક્યુબિક. તો આની અંદર 18 corners, one, two, three, four above side, 1 2 3 4 क्या આવશે? डाउन साइड. Any one pair of the face center, opposite face center એટલે આ પેર લેવાય 1. This one is you can take ceiling and flooring એ લેવાય. પણ any one pair of face center. તો 18 કોર્નર્સ અને 2 છે ફેસ સેન્ટર, તો ટોટલ છે કેટલા થશે? 10. તો ખાસ યાદ રાખજો, ધીસ વન ઇઝ સિમ્પલ ઓર પ્રિમિટિવ ક્યુબિક. એની અંદર કેટલા આવશે? 8. બીસીસી બોડી સેન્ટર ક્યુબિકમાં કેટલા આવશે? 9. 8 corners and 1 is in center. FCC face center cubic એની અંદર 14. 8 corners and each face center એટલે 6. 8 + 6 એટલે 14. અને ECC એટલે end center cubic. 4 above side corners, 4 down side corners and 1 opposite pair of the face center. એટલે 8 + 2 એટલે કેટલા થશે? 10. Okay? Now we have to study different type of lattice. Brevis lattice. It is known as brevis lattice. એની અંદર ટોટલ 28 છે, એમાંથી આપણે સ્ટડી છે 14 છે brevis lattice છે એનું કરવાનું છે. ફર્સ્ટ that one is crystal lattice is cubic. ફર્સ્ટ જે છે એ કયું આવશે? cubic. Another એના possible variations છે is primitive એટલે simple cubic. BCC અને કયું આવશે? FCC. તો primitive. પછી આપણે કયું કીધું છે? BCC and FCC, body center and face center. Another possible હોય પણ એ લેસ સ્ટેબલ હોય એટલે આપણે અહીંયા આપણે કન્સિડર નથી કરતા. ઓનલી સ્ટેબલ એના જે છે સ્ટ્રક્ચર આપણે કન્સિડર કરીએ છીએ. હિયર A is equal to B is equal to C. A is equal to B is equal to C. Alpha, beta, gamma equal to 90. Clear? અને આની અંદર એક્ઝામ્પલ છે NaCl, ઝિંક બ્લેન્ડ એન્ડ કયું આવશે? કોપર. તો આ રીતે આવશે. Here this one is A is equal to B is equal to C. All three કેવા આવશે? સેમ. Alpha, beta, gamma equal to 90. All three છે કેવા આવશે? સેમ 90. એક્ઝામ્પલ યાદ રાખવાનું છે NaCl, ઝિંક બ્લેન્ડ એન્ડ કોપર. સેકન્ડ લઈએ. ટેટ્રાગોનલ. In tetragonal, primitive and body center. Body center cubic. A is equal to B but not equal to C. A is equal to B but not equal to C. Alpha, beta, gamma equal to 90. Example છે here white tin, SnO2, another TiO2 and CaSO4. તો આ રીતે આવશે here. A is equal to B but not equal to C. A is equal to B but not equal to C. Alpha, beta, gamma કેવું આવશે? 90.
Clear? Third, orthorhombic. Third છે કેવું છે? Orthorhombic. ઓર્થોરોમ્બિક. તો ઓર્થોરોમ્બિક છે એની અંદર પ્રિમિટિવ, બીસીસી, એફસીસી અને કયું આવશે? એન્ડ સેન્ટર. બધા આવી જશે. પ્રિમિટિવ, બીસીસી, એફસીસી and ECC and center cubic. Here A is not equal to B is not equal to C, but alpha beta gamma equal to 90. So A is not equal to B is not equal to C, alpha beta gamma equal to 90. All three છે કેવા આવશે? 90. Rhombic sulfur, another KNO3 and BaSO4. તો આપણી પાસે આ રીતે આવશે. મેચસ્ટિક આ એક્ઝામ્પલ છે એ બોર્ડમાં પૂછાઈ ગયું છે. A is not equal to B is not equal to C, but alpha beta gamma equal to 90. Next, hexagonal. તો એની અંદર શેપ છે કેવો આવશે? હેક્સાગોનલ. Hexagonal. That one is primitive. Any under only one variation છે કયું આવશે? Primitive. Here A is equal to B but not equal to C. A is equal to B but not equal to C. Alpha and beta 90. Gamma equal to 120. Okay. So any other? Graphite, CDS આવશે. આ રીતે A is equal to B but not equal to C. A is equal to B but not equal to C. આખો શેપ છે કેવો થશે? હેક્સાગોનલ. અહીંયા જે છે બોન્ડ એંગલ છે આ જે છે અહીંયા બે આ રીતે રાઈટ એંગલ હોય એટલે આ કેટલો આવશે? 90 90. પણ આ ઉપરનું જે છે એ કેટલું થશે? 120. તો આ બે 90 90 અને આ કેટલું થશે? 120. Now another is rhombohedral. કયું આવશે? Rhombohedral or trigonal. Here primitive only one variation is possible. A is equal to B is equal to C. But alpha, beta, gamma, all three are not equal to 90. So here this one is alpha, beta and gamma not equal to 90. તો આની અંદર જે છે આપણું આ જે છે A is equal to B is equal to C. આને છે આપણે આ રીતે ખેંચીએ એટલે એની અંદર બોન્ડ એંગલ છે એ શું થઈ જશે? ચેન્જ થઈ જાય. So it is known as rhombohedral or it is known as trigonal. Okay. Now another is monoclinic and another is કયું આવશે? Triclinic. One is monoclinic and another is triclinic. બે એક સાથે જ આપણે યાદ રાખવાના છે. monoclinic and seventh one is triclinic. One is monoclinic and another કયું આવશે? Triclinic. આની અંદર monoclinic છે એની અંદર primitive અને કયું આવશે? ECC and center cubic. અને આની અંદર જે છે monoclinic છે એની અંદર A is not equal to B is not equal to C. Here alpha and beta are 90. But gamma is not equal to 90. One bond angle છે શું થયો હશે? ચેન્જ થયો હશે. આ રીતે આપણે આ લઈએ તો અહીંયા A is not equal to B is not equal to C. આમ ખેંચીએ એટલે એક બોન્ડ એંગલ છે ચેન્જ થઈ જશે. બાકીના 2 છે એ કેવા રહેશે? રિમેનિંગ 90. But one is not 90. Triclinic તો એની અંદર શું થશે? all three ચેન્જ થઈ જાય. It is known as triclinic. આની અંદર એક્ઝામ્પલ છે that one is monoclinic sulfur Na2SO4 10H2O.
Triclinic છે એની અંદર only one example છે, it is primitive. Here A is not equal to B is not equal to C. Alpha, beta and gamma all three are not equal to 90. બધા જ bond angle છે કેવા થઈ ગયા હશે change, not equal to 90. Example છે K2Cr2O7 CuSO4 5H2O and H3BO3 is boric acid. Example direct છે આપણને પૂછાય છે, તો ખાસ ડબલ છે એ તમારે લર્ન કરવાનું છે. જોઈ લઈએ ક્યુબિક, એની અંદર પ્રિમિટિવ BCC FCC. A is equal to B is equal to C, alpha beta gamma equal to 90. Tetragonal primitive BCC, A is equal to B is not equal to C, alpha beta gamma equal to 90. Orthorhombic primitive BCC FCC ECC, A is not equal to B is not equal to C, alpha beta gamma equal to 90. Hexagonal primitive A is equal to B is not equal to C, alpha and beta equal to 90, gamma equal to 120. Trigonal primitive A is equal to B is equal to C, alpha, beta, gamma not equal to 90. Monoclinic primitive and that one is ECC. A is not equal to B is not equal to C, alpha, beta, alpha and beta 90, gamma is not 90. Triclinic primitive A is not equal to B is not equal to C, alpha, beta, gamma all three are different, so it is known as triclinic. Clear? तो खास याद रखो, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 and 14. So they are known as 14 types of brevis lattice. Scientist name છે brevis, so it is known as brevis lattice. હવે આની અંદર બધા પોસિબલ થાય. પ્રિમિટિવ છે, પછી BCC, FCC, ECC, પણ રિમેનિંગ 3 છે એ લેસ સ્ટેબલ છે એટલે આપણે કન્સિડર કરતા નથી. ઓનલી સ્ટેબલ ફોર્મ છે આપણે કન્સિડર કર્યું હતું. મેં કીધું તો 4 ટેબલ્સ છે લર્ન કરવાના. આ જે છે કેવું થશે, થર્ડ ટેબલ છે તમારે લર્ન કરવાનું. ઓકે, નાઉ વી હેવ ટુ કેલ્ક્યુલેટ નંબર ઓફ આઇટમ્સ પર યુનિટ સેલ. પહેલાં આપણે ટોટલ કેટલા આઇટમ્સ છે બધાની અંદર લખી નાખીએ, પછી નંબર ઓફ આઇટમ્સ પર યુનિટ સેલ છે કેલ્ક્યુલેટ કરીએ. મેં કીધું તો 4 ટેબલ, આ 4th ટેબલ છે, લાસ્ટ ટેબલ છે આપણે જોઈ લઈએ. તો આની અંદર ફર્સ્ટ સિમ્પલ ક્યુબિક, સિમ્પલ ક્યુબિક એની અંદર કેટલા હશે, 8 આઇટમ્સ ઇન 8 કોર્નર્સ, સેન્ટરમાં 0, ફેસમાં 0. પછી આવશે BCC બોડી સેન્ટર ક્યુબિક, એની અંદર 4 અબોવ સાઇડ કોર્નર્સ, 4 ડાઉન સાઇડ કોર્નર્સ અને 1 ક્યાં આવશે, ઇન સેન્ટર. So here that one is 18 corners, 1 is in center અને ફેસીસમાં 0. FCC face center cubic, 18 corners, સેન્ટરમાં છે કેટલા આવશે 0 અને ફેસીસમાં કેટલા આવશે 6, કેટલા ફેસ આવશે 6, 5 and 6. ECC end center cubic, 18 corners, સેન્ટરમાં 0 અને ECCમાં આપણે શું કીધું હતું, 1 pair of opposite face center, આ રીતે this one અથવા ઉપર અને નીચે. તો અહીંયા કેટલા આવશે 2. હવે આપણે કેટલામાં શેર થાય છે ડિસાઇડ કરવાનું છે. તો કોર્નરમાં કોઈ એટમ આપણે રાખીએ તો બીજા આજુબાજુ છે સરાઉન્ડેડ કેટલા ક્યુબની અંદર શેર થશે, તો કેટલા ક્યુબમાં શેર થશે 8. ખાસ ધ્યાન રાખજો, કોર્નર ઉપર હોય બીજા કેટલા ક્યુબની અંદર શેર થશે 8. આ રીતે. આ વચ્ચેનો આ બ્લેક કન્સિડર કરજો. તો આ બ્લેક છે એ શું થશે, 1 આ ક્યુબ, આ 2, અહીંયા ઉપર છે એ 3, અહીંયા 4. સેમ ફોર ડાઉન સાઇડ, 1 2 3 4. તો કેટલાની અંદર એ છે શેરિંગ કરશે 8. આ રીતે અહીંયા તમે કોર્નરમાં લ્યો તો અહીંયા સરાઉન્ડેડ 4 અહીંયા અને 4 ઉપર, એટલે આપણે અહીંયા આપણે આ બ્લેક કન્સિડર કરીએ છીએ. તો કેટલામાં શેરિંગ થશે એનું, 8 ક્યુબની અંદર શેર થશે, 1 2 3 4 5 6 7 8 અથવા 8 યુનિટ સેલની અંદર એનું શેરિંગ થશે. ક્લિયર? પછી બોડી સેન્ટર હોય તો અહીંયા 1 ક્યુબ માટે 1 યુનિટ સેલ માટે થાય, કોઈ સાથે શેરિંગ નહીં થાય. ફેસ સેન્ટર અહીંયા રાખું તો કેટલામાં શેરિંગ થશે 2. તો ખાસ ધ્યાન રાખજો, અહીંયા કોર્નરમાં હોય તો બીજા કેટલા ક્યુબ અથવા કેટલા યુનિટ સેલની અંદર એનું શેરિંગ થશે 8. તો હિયર કોર્નર્સમાં છે 8 થાય એટલે આપણી પાસે 1/8 પાર્ટ આવે. તો આ બધાને મલ્ટીપ્લાય બાય શું કરવું પડશે, 1/8. 1/8.
1/8 1/8 equal to 1. સેન્ટરમાં હોય તો આ રીતે અહીંયા સેન્ટરમાં જ આવશે, કોઈ સાથે શેરિંગ નહીં થાય એટલે 1 જ કન્સિડર થશે ઇન્ટુ 1 ઇક્વલ ટુ 1. હવે ફેસ સેન્ટરમાં, ફેસ એટલે વોલ, અહીંયા સેન્ટરમાં 1 એટમ હોય તો તેના કેટલામાં ડિવાઈડ થશે 2. હાફ અહીંયા આવે ને હાફ છે નેબર યુનિટ સેલ, નેબર ક્યુબની અંદર છે શેરિંગ થાય. સીલિંગમાં રાખો તો હાફ અહીંયા અને હાફ ઉપરના માળવાળા માટે, તો એ રીતે બેની અંદર શેરિંગ થશે. સો મલ્ટીપ્લાઇડ બાય 1/2, અહીંયા શું આવશે 1/2, તો 3 અને આ કેટલું આવશે 1. તો ટોટલ નંબર ઓફ એટમ્સ પર યુનિટ સેલ, ટોટલ કરી નાખીએ તો આ કેટલું આવશે 1. હા 1 + 1 એટલે 2, 1 + 3 એટલે કેટલું થશે 4, 1 + 1 એટલે કેટલું થશે 2. તો કઈ રીતે લખાય 1 2 કા 4 2, કઈ રીતે યાદ રાખવાનું છે 1 2 કા 4 2. નંબર ઓફ એટમ્સ પર યુનિટ સેલ ખાસ યાદ રાખજો 1 2 કા 4 2. ક્લિયર? સોલિડ સબસ્ટન્સ છે એના ડેન્સિટીના એમસીક્યુ પૂછાય છે, તો એમાં થિયરી નથી પૂછાતી, ઓનલી ફોર્મ્યુલા યુ હેવ ટુ લર્ન. તો સોલિડની અંદર ડેન્સિટી D ઇક્વલ ટુ કઈ ફોર્મ્યુલા થશે Z ઇન્ટુ M અપોન A³ ઇન્ટુ શું આવશે NA. D એટલે શું થશે ડેન્સિટી, Z એટલે શું થશે નંબર ઓફ એટમ્સ પર યુનિટ સેલ 1 2 કા 4 2. આપણે કીધું હતું પ્રિમિટિવ, BCC, FCC અને ECC નંબર ઓફ એટમ્સ પર યુનિટ સેલ, એને આપણે કોનાથી ઇન્ડિકેટ કરીએ છીએ Z. M એટલે શું થશે એટોમિક માસ. હિયર ધેટ વન ઇઝ A એટલે શું થશે એજ, એનું એજ જે છે આપણી પાસે આવશે E, અને NA ઇઝ એવોગેડ્રો નંબર. તો ફોર્મ્યુલા ખાસ યાદ રાખજો D ઇક્વલ ટુ Z ઇન્ટુ M અપોન A³ ઇન્ટુ NA. D is the density, Z એટલે શું થશે number of atoms per unit cell, M is the atomic mass, A is the age and NA is Avogadro number. Now we have to study 3 different packing efficiency. Packing efficiency એટલે કેટલું સ્પેસ છે ઓક્યુપાય કરે છે, that one is we have to study. તો ફર્સ્ટ આપણે કેલ્ક્યુલેશન કરીએ છીએ FCC. FCC એટલે શું થશે ફેસ સેન્ટર ક્યુબિક. એની અંદર નંબર ઓફ એટમ્સ પર યુનિટ સેલ આપણે કેલ્ક્યુલેટ કર્યા હતા, કેટલા આવશે 4. નંબર ઓફ એટમ્સ પર યુનિટ સેલ કેટલા આવશે 4. ઓકે, હવે છે ખાસ જોજો આની અંદર A, B, C, D, E, F, G, H. આની અંદર આ રીતે આપણે લઈએ છીએ એટમ્સ હોય ક્યારે થયા હશે FCC માં 4 અબોવ સાઇડ કોર્નર્સ, 4 ડાઉન સાઇડ કોર્નર્સ, ઈચ ફેસ સેન્ટર એટલે અહીંયા વોલમાં 1 2 3 4 5 6. તો આ રીતે આવશે. આપણે અહીંયા કોર્નરમાં છે 1 લઈએ, આ એનું ફેસ સેન્ટર અને આ એનું કોર્નર. અહીંયા બધી કોર્નરમાં અને ફેસીસમાં હશે, પણ આપણે ખાલી કેલ્ક્યુલેશન માટે આ 2 કોર્નરમાં ને આ કયું લઈએ છીએ ફેસ સેન્ટર. એટલે આ રીતે લાઈન છે ડ્રો કરીએ 2 કોર્નર્સમાં, એને આ વચ્ચે ક્યાં આવશે ફેસ સેન્ટરમાં. આ રીતે લાઈન છે હું ડ્રો કરું છું. ટ્રાયંગલ કયું ફોર્મ થશે A, D and C. Here AC square equal to શું થશે AD square plus DC square. AC square equal to AD square plus શું થશે DC square. તો AC square એટલે આ શું થશે રેડિયસ R, આ છે ડાયામીટર એટલે રેડિયસ 2 ટાઈમ્સ એટલે R,
અને I રેડિયસ છે એ શું થશે R, એટલે આ કેટલું થશે 4R એનો સ્ક્વેર. આ છે એની એજ છે એટલે આ કોનાથી ઇન્ડિકેટ થશે A. આ એની એજ છે એટલે કોનાથી ઇન્ડિકેટ થશે A. તો અહીંયા A સ્ક્વેર પ્લસ A સ્ક્વેર 4R સ્ક્વેર ઇક્વલ ટુ 2A સ્ક્વેર. રૂટ લઈ લઈએ બધે સાઈડ તો 4R ઇક્વલ ટુ રૂટ 2A. આને ડિવિઝનમાં મોકલી દઈએ તો A ઇક્વલ ટુ ઉપર છે આ રીતે લખાશે 2 રૂટ 2R. રૂટ 2 ઇન્ટુ રૂટ 2 એટલે 2, 2 ઇન્ટુ 2 એટલે 4 અને ડિવાઇડેડ બાય કયું આવશે રૂટ 2. વન ટાઈમ કેન્સલ થઈ જાય. A ઇક્વલ ટુ 2 રૂટ 2R. મળી ગયું એ જ. ક્યુબ છે એનું આપણે વોલ્યુમ ફાઇન્ડ કરવું હોય તો શું લેવું પડશે A ક્યુબ, એટલે એનું શું મળી જાય વોલ્યુમ. આપણે એટમ્સ, આયન્સ ઓર મોલિક્યુલ્સ આર એઝ્યુમ ટુ બી સ્ફેરિકલ. તો સ્ફેરિકલ હોય એનું આપણે વોલ્યુમ ફાઇન્ડ કરવું હોય તો કઈ ફોર્મ્યુલા આવશે 4/3 πr ક્યુબ. તો પેકિંગ એફિશિયન્સી equal to volume occupied by the spheres or atoms. The number of atoms per unit cell કેટલા છે 4. 4 into 4/3 pi r cube upon volume of cube or unit cell. તો એનું A cube એની આપણે વેલ્યુ આપણી પાસે કેટલી છે 2 રૂટ 2 R અને એનો શું થઈ જશે ક્યુબ. પર્સન્ટેજ છે એટલે કેટલા લેવા પડશે 100. સોલ્વ કરીએ તો પેકિંગ એફિશિયન્સી ઇક્વલ ટુ 74%. આન્સર છે કેટલો આવશે 74%. ક્લિયર? તો આ રીતે પેકિંગ એફિશિયન્સી ફાઇન્ડ આઉટ થાય અને રિલેશન છે એ ખાસ યાદ રાખજો A ઇક્વલ ટુ 2 રૂટ 2R. એની આપણે છે એ જરૂર પડશે MCQમાં. ઓકે. નાઉ પેકિંગ એફિશિયન્સી ઇન BCC. BCC એટલે શું થશે બોડી સેન્ટર ક્યુબિક. એની અંદર નંબર ઓફ એટમ્સ per unit cell કેટલા આવશે 2. PCC માં નંબર ઓફ એટમ્સ પર યુનિટ સેલ કેટલા આવશે 2. હવે બધામાં સેમ મેથડ જ આવશે. આપણે એનું એજ એન્ડ રેડિયસનો રિલેશન છે ડિરાઈવ કરી નાખવાનું અને આપણું જે ક્યુબ છે એનું વોલ્યુમ એટલે A ક્યુબ અને નંબર ઓફ એટમ્સ પર યુનિટ સેલ ઇન્ટુ 4/3 પાઈ આર ક્યુબ, કારણ કે સ્પીયરનું વોલ્યુમ લેવાનું અને બેનો રેશિયો લઈ લઈએ એટલે શું મળશે પેકિંગ એફિશિયન્સી. કેલ્ક્યુલેટ કરી નાખીએ. A, B, C, D, E, F, G, H. આની અંદર આપણે એટમ્સ છે કઈ રીતે અરેન્જ હશે કોર્નર્સમાં હશે 8 અને 1 ક્યાં હશે સેન્ટરમાં. તો આ રીતે આપણે ડાયગોનલ લઈએ છીએ તો શું આવશે 2 કોર્નર્સ આવશે અને 1 ક્યુ આવશે અહીંયા સેન્ટર. આ રીતે લાઈન છે એ પાસ કરીએ 2 કોર્નર અને 1 ક્યાં આવશે સેન્ટર. આ રીતે તો આ રીતે આપણે ડાયગોનલ છે પાસ એ આગળ આવે ને આ ક્યાં હશે બેક સાઈડ હશે. તો આની અંદર હું આ રીતે લાઈન છે ડ્રો કરી નાખું. તો આપણે ફર્સ્ટ જે છે આ નીચેનું આપણે ટ્રાયંગલ લઈએ. કયું લઈએ છે EFD. EFD આ નીચેનો લીધો EFD. તો એની અંદર EFD તો એની અંદર જે છે એ શું થશે FD સ્ક્વેર ઇક્વલ ટુ FD સ્ક્વેર ઇક્વલ ટુ FE સ્ક્વેર પ્લસ ED સ્ક્વેર. ઓકે આ રીતે થશે
આના માટે આપણે FD² ઇક્વલ ટુ આ બેનું એડિશન. આ જે છે એની એજ છે, આ શું થશે? એજ થશે. તો FD² ઇક્વલ ટુ A² પ્લસ A². તો FD² ઇક્વલ ટુ શું થઈ જશે? 2A². ક્લિયર એટલું? હવે FD મળી ગયું. તો હવે આપણે આ ટ્રાયંગલ લઈ લઈએ, AFD. તો એની અંદર જે છે એ શું થશે? AF² ઇક્વલ ટુ FD² પ્લસ AD². AF² ઇક્વલ ટુ શું થશે? FD² પ્લસ શું થશે? AD². તો હિયર ધીસ વન ઇઝ AF². તો એ તો આપણી પાસે રેડિયસ છે R. તો શું થઈ જશે? 4R એનો સ્ક્વેર ઇક્વલ ટુ FD² એટલે શું થશે? 2A². FD² ની જ વેલ્યુ છે 2A² પ્લસ AD. તો આપણી પાસે AD છે, આ છે, એ શું થશે? H. તો એના માટે શું થશે? A². તો 4R એનો સ્ક્વેર ઇક્વલ ટુ શું થઈ જશે? 3A². તો હિયર ધીસ વન ઇઝ રૂટ લઈ લઈએ. તો 4R ઇક્વલ ટુ √3A. A ઇક્વલ ટુ 4/√3 ઇન્ટુ R. મળી ગયું રિલેશન? ખાસ યાદ રાખજો, A ઇક્વલ ટુ 4/√3 ઇન્ટુ R. હવે આપણું પેકિંગ એફિશિયન્સી. તો પેકિંગ એફિશિયન્સી છે એની અંદર વોલ્યુમ ઓક્યુપાઈડ બાય ધ એટમ્સ. તો પર યુનિટ સેલ 2 ઇન્ટુ 4/3 πr³. પર્સન્ટેજ છે એટલે શું આવશે? 100 અપોન A³. આખો આપણો આ જે ક્યુબ છે એનું વોલ્યુમ લઈએ એટલે A³ થશે. A³ એ ઇક્વલ ટુ શું છે? 4/√3R અને એનો શું થશે? ક્યુબ. સોલ્વ કરી નાખીએ તો પેકિંગ એફિશિયન્સી ઇક્વલ ટુ 68%. કેટલું થશે? 68%. નાઉ પેકિંગ એફિશિયન્સી ઇન સિમ્પલ ક્યુબિક ઓર પ્રિમિટિવ ક્યુબિક. તો એની અંદર નંબર ઓફ એટમ્સ પર યુનિટ સેલ કેટલું આવશે? 1. સ્ટ્રક્ચર ડ્રો કરી નાખીએ. ઓનલી ક્યાં હોય? કોર્નર્સમાં. 4 અબોવ સાઇડ કોર્નર્સ અને 4 ક્યાં આવશે? ડાઉન સાઇડ કોર્નર્સ. A, B, C, D, E, F, G અને H. આની અંદર ઓનલી છે ક્યાં આવશે? કોર્નર્સમાં જાય. આ રીતે બધા આવશે, આપણે ડ્રો કરવાની જરૂર નથી. અહીંયા એજ HA. તો આ એજ HA, આ R અને આ શું થશે? R અને આખી એજ છે એટલે શું કહેવાશે? A. તો અહીંયા A ઇક્વલ ટુ ડાયરેક્ટ લખી નાખાશે 2R. આ એજ ઇક્વલ ટુ આની રેડિયસ એટલે શું થઈ જશે? 2R. ડાયરેક્ટ ફોર્મ્યુલા એપ્લાય કરી લેવાય. પેકિંગ એફિશિયન્સી equal to volume occupied by the cube or atoms. તો એની અંદર જે છે આપણી પાસે volume occupied by the sphere or atoms. તો એ આપણી પાસે નંબર ઓફ એટમ્સ પર યુનિટ સેલ કેટલા છે? 1 ઇન્ટુ 4/3 πr³. પર્સન્ટેજ માટે શું આવશે? 100 અપોન વોલ્યુમ ઓફ ક્યુબ એટલે A³ એટલે 2R એનો શું થશે? ક્યુબ. તો પેકિંગ એફિશિયન્સી ઇક્વલ ટુ 52.4%. પેકિંગ એફિશિયન્સી કેટલી આવશે? 52.4%. ક્લિયર? તો ખાસ યાદ રાખજો રિલેશન એન્ડ પેકિંગ. એક્ઝામમાં છે એનો એમ્પ્ટી સ્પેસ કે
और वेकेंट कहे तो 100 मांथी आ शुं कर नाखवानुं माइनस कर नाखवानुं ओके नाउ अरेंजमेंट इन सॉलिड नंबर एटम्स मॉलिक्यूल्स और आयन्स आर एज्यूम्ड टू बी स्पेरिकल એ બધાને કેવું આપણે એક્સેપ્ટ કર્યા છે સ્પેરિકલ અને વન બકેટ છે એની અંદર આપણે ફિલ અપ કરીને આપણે શેક કરીએ એટલે ડિફરન્ટ ટાઈપ ઓફ એનું એરેન્જમેન્ટ છે એ ફોર્મ થાય છે તો એ આપણે એરેન્જમેન્ટ છે એ સ્ટડી કરવાનું છે ઇન 1 ડાયમેન્શનલ 2 ડાયમેન્શનલ અને કયું આવશે 3 ડાયમેન્શનલ તો અહીંયા આપણે એનું એરેન્જમેન્ટ છે એ જોઈએ એટમ્સ મોલિક્યુલ્સ और आयन्स एना આપણે કેવા એઝ્યુમ કર્યા છે સ્પેરિકલ એના now we are taking in one bucket અને એને શેક કરીએ એટલે ડિફરન્ટ ટાઈપ ઓફ અરેન્જમેન્ટ છે એ ફોર્મ થાય છે એ આપણે સ્ટડી કરવાનું છે 1 ડાયમેન્શનલ 2 ડાયમેન્શનલ એન્ડ 3 ડાયમેન્શનલ in 1 dimensional all are arranged in one line આ રીતે થાય તો આ 1 ડાયમેન્શનલ અને આ 1 એટમ છે અનધર બીજા કેટલાને એટેચ છે 2 તો આનો કોઓર્ડિનેશન નંબર છે એ કેટલો થશે 2 કોઓર્ડિનેશન નંબર છે એ કેટલો થશે 2 હવે આપણે એનું 2 ડાયમેન્શનલ અરેન્જમેન્ટ છે જોઈએ 1 ડાયમેન્શનલ છે એટલે આ રીતે 1 લાઇનમાં જ આવશે આ 1 એટમ છે બીજા કેટલાને ટચ થશે નેબરમાં 2 સો કોઓર્ડિનેશન નંબર ઇઝ 2 હવે 2 ડાયમેન્શનલ આપણે જોઈ લઈએ तो 2 dimensional છે એની અંદર 2 different type of arrangement થશે one is AAA type અને second છે કયું આવશે ABAB type AA type second છે કયું આવશે AB type of arrangement આની અંદર all layers છે કેવા આવશે same આમાં એની વન આપણે છે સિલેક્ટ કરીએ તો બીજા કેટલાને ટચ થશે 4 તો એનો કોઓર્ડિનેશન નંબર જે છે એ કેટલો થશે 4 અને આ રીતે આપણે શેપ ઓબ્ટેન કરીએ તો કયું થશે સ્ક્વેર ક્લોઝ પેકિંગ કયો શેપ થશે સ્ક્વેર તો it is known as square close packing હવે આપણે છે alternate arrangement છે સેમ આવે it is known as ABAB type of arrangement આ first layer A second layer B A B A તો એકબીજાને કેટલાને ટચ થશે 6 સો કોઓર્ડિનેશન નંબર છે એ કયો થશે 6 કયો શેપ ફોર્મ થાય છે હેક્સાગોનલ સો ઇટ ઇઝ નોન એઝ હેક્સાગોનલ ક્લોઝ પેકિંગ ક્લિયર હવે આપણે કયું સ્ટડી કરવાનું છે 3 ડાયમેન્શનલ આની અંદર જે છે અહીંયા ટચ કેટલાને થાય 4 એટલે કોઓર્ડિનેશન નંબર 4 અહીંયા કેટલાને ટચ થાય છે 6 કોઓર્ડિનેશન નંબર ઇઝ 6 હવે આપણે કયું સ્ટડી કરવાનું છે 3 ડાયમેન્શનલ હવે 3 ડાયમેન્શનલ આપણે સ્ટડી કરીએ છીએ એની અંદર આપણું જે છે સ્ક્વેર ક્લોઝ પેકિંગ 2 ડાયમેન્શનલ છે એને જ આપણે ક્યાં લઈ જઈએ છીએ 3 ડાયમેન્શનલમાં ખાસ યાદ રાખજો આપણું આ સ્ક્વેર ક્લોઝ પેકિંગ છે પેકિંગ 2 ડાયમેન્શનલ છે એને જ આપણે ક્યાં અરેન્જ કરીએ છીએ 3 ડાયમેન્શનલ 2 ડાયમેન્શનલને જ આપણે ક્યાં અરેન્જ કરીએ છીએ 3 ડાયમેન્શનલમાં તો આની અંદર 2 ડાયમેન્શનલ ને 3 ડાયમેન્શનલમાં આપણે અરેન્જ કરીએ
આ રીતે તેમાં એકબીજાને ટચ 8 એટમ્સ છે તમે ગમે ત્યાંથી સેપરેટ કરો તો એનો જે શેપ છે એ કેવો થઈ જશે સિમ્પલ ક્યુબિક ઓર પ્રિમિટિવ ક્યુબિક. તો આની અંદર એકબીજાને ટચ તમે 8 એટમ્સ છે એ સેપરેટ કરો તો સિમ્પલ ક્યુબિક ઓર કેવું થશે પ્રિમિટિવ ક્યુબિક. તો આ વન ડાયમેન્શનલ છે વન લાઇનમાં છે ઉપર નીચે લાઇન અટેચ કરો એટલે કેવું થઈ જશે ટુ ડાયમેન્શનલ. આની આગળ વન લેયર અને વન લેયર ક્યાં લઈ જવાનું છે બેક સાઈડ તો કેવું થઈ જશે થ્રી ડાયમેન્શનલ. તો આને થ્રી ડાયમેન્શનલ છે એની અંદર આપણે લઈ જઈએ અને આખું લેયર છે સેમ લેયર છે ફ્રન્ટમાં આવે સેમ ક્યાં આવશે બેક સાઈડ. એકબીજાને ટચ હોય એવા 8 એટમ્સ છે એમાંથી આપણે સેપરેટ કરીએ તો એનો શેપ છે આ રીતે છે કયો થઈ જશે પ્રિમિટિવ ક્યુબિક ઓર સિમ્પલ ક્યુબિક. ઓકે ખાસ યાદ રાખજો. જોઈ લઈએ આપણે આ રીતે એકબીજાને ટચ હોય એવા આમાંથી આપણે 8 એટમ્સ આ રીતે સેપરેટ કરીએ અને એ સેપરેટ 8 એટમ્સ આ રીતે એકબીજાને ટચ હોય તો એનો શેપ છે કેવો થઈ જશે સિમ્પલ ક્યુબિક ઓર પ્રિમિટિવ ક્યુબિક. ફોર અબોવ સાઇડ કોર્નર્સ ફોર ક્યાં આવશે ડાઉન સાઇડ કોર્નર્સ. હવે આપણને એનો કીધું છે કોઓર્ડિનેશન નંબર. તો આપણે આ રીતે જે છે લેયર છે એ ફોર્મ થયું હોય તો આપણે એની વન છે આ સિલેક્ટ કરીએ તો આ 1 2 3 અહીં ઉપર આ રીતે આખું લાઈન આવે એટલે કયું થશે 4 સેમ આગળ આવે એટલે 5 અને સેમ બેક સાઈડ આવે એટલે કેટલા થશે 6. તો અહીંયા કોઓર્ડિનેશન નંબર છે કેટલો થશે 6 1 2 3 4 5 and 6. So here coordination number is 6. Okay. Coordination number is 6. હવે આપણું જે હેક્સાગોનલ ક્લોઝ પેકિંગ જે છે ટુ ડાયમેન્શનલમાં છે એને જ આપણે ક્યાં એક્સપ્લેન કરવાનું છે ઇન થ્રી ડાયમેન્શનલ. ટુ ડાયમેન્શનલ છે એને આપણે ક્યાં એક્સપ્લેન કરીએ છીએ થ્રી ડાયમેન્શનલની અંદર. તો હેક્સાગોનલ છે એની અંદર હવે ટુ સ્ટેપની અંદર છે એક્સપ્લેન કરીએ છીએ. આપણું આ હેક્સાગોનલ જે ટુ ડાયમેન્શનલ છે એને જ આપણે ક્યાં શિફ્ટ કરીએ છીએ થ્રી ડાયમેન્શનલ. તો લેયર અહીં ફ્રન્ટમાં આવશે વન ક્યાં આવશે બેકમાં આવશે. તો એની અંદર આપણે લેયર છે સ્ટેપ બાય સ્ટેપ એક્સપ્લેન કરીએ છીએ. ફર્સ્ટ આપણે એક્સપ્લેન કરીએ છીએ સેકન્ડ લેયર ઓવર ધ ફર્સ્ટ લેયર. ફર્સ્ટ ઉપર કયું લેયર આવે છે સેકન્ડ લેયર. તો સેકન્ડ લેયર ઓવર ધ ફર્સ્ટ લેયર. ફર્સ્ટ લેયર. તો આપણે આની અંદર એ લોકો વોઇડ છે એક્સપ્લેન કરી છે. વન ઇઝ ટેટ્રાહેડ્રલ વોઇડ અને અનધર કયું આવશે ઓક્ટાહેડ્રલ વોઇડ્સ. તો આની અંદર આપણે ઉપર આ રીતે રાખીએ તો સેકન્ડ લેયર જે છે એનો આ એટમ અને આ ડાઉન સાઇડના થ્રી વચ્ચે અહીંયા જે ગેપ પ્રોડ્યુસ થશે ઇટ ઇઝ નોન એઝ ટેટ્રાહેડ્રલ વોઇડ્સ. અહીંયા 4 જે છે એટમ્સની વચ્ચે જે ગેપ પ્રોડ્યુસ થશે ઇટ ઇઝ નોન એઝ ટેટ્રાહેડ્રલ વોઇડ. તો વન છે આ રીતે આવશે ફર્સ્ટ લેયર એના 3 એટમ્સ અને સેકન્ડ લેયર છે એ અહીંયા આવશે. આ 4 ની વચ્ચે જે ગેપ પ્રોડ્યુસ થશે ઇટ ઇઝ નોન એઝ ટેટ્રાહેડ્રલ વોઇડ. ઇટ ઇઝ નોન એઝ ટેટ્રાહેડ્રલ વોઇડ. ખાસ યાદ રાખજો 4 એટમ્સ વચ્ચે જે ગેપ પ્રોડ્યુસ થાય ઇટ ઇઝ નોન એઝ ટેટ્રાહેડ્રલ વોઇડ. હવે ઓક્ટાહેડ્રલ વોઇડ છે કઈ રીતે ફોર્મ થશે એની અંદર જે છે 6 એટમ્સ આવશે. એટમ 6 અને એની અંદરનો શેપ છે ઓક્ટાહેડ્રલ થાય સો ઇટ ઇઝ નોન એઝ ઓક્ટાહેડ્રલ વોઇડ. તો આ ફર્સ્ટ લેયર. તો અહીંયા જે છે કેટલા આઇટમ્સ થયા 6. બિટવીન 6 જે ગેપ પ્રોડ્યુસ થશે ઇટ ઇઝ નોન એઝ ઓક્ટાહેડ્રલ વોઇડ્સ અને O થી ઇન્ડિકેટ કરીએ છીએ. ખાસ યાદ રાખજો અહીં કેટલા આઇટમ્સ આવશે 4 અહીં કેટલા આવશે 6. બિટવીન 4 ગેપ પ્રોડ્યુસ નોન એઝ ટેટ્રાહેડ્રલ વોઇડ્સ અને બિટવીન 6 ગેપ પ્રોડ્યુસ થાય ઇટ ઇઝ નોન એઝ ઓક્ટાહેડ્રલ વોઇડ્સ. જો આ રીતે થશે આ રીતે આ 3 અને આ 1 શું થશે 4. Between 4 જે ગેપ પ્રોડ્યુસ થશે ઇટ ઇઝ નોન એઝ એક મિનિટ
between 3 and 4 આ ફર્સ્ટ લેયર આ સેકન્ડ લેયરનું તો between 4 atoms અહીંયા ગેપ પ્રોડ્યુસ થશે it is known as tetrahedral voids. It is known as tetrahedral voids. ખાસ ધ્યાનથી જોજો. હવે આ જે છે લેયર છે એની અંદર 2 tetrahedral voids છે એ કમ્બાઈન થાય આ રીતે એટલે આ 3 સ્ફિયર અને આ 3 એટમ્સ 6 ની વચ્ચે અહીંયા જે ગેપ પ્રોડ્યુસ થશે એ કયો થઈ જશે ઓક્ટાહેડ્રલ વોઇડ્સ. ખાસ ધ્યાન રાખજો આ કેટલા થયા 6 between 6 અહીંયા જે ગેપ પ્રોડ્યુસ થશે એ કયું થશે ઓક્ટાહેડ્રલ વોઇડ્સ. અને વન મોર થિંગ ધેટ યુ હેવ ટુ લર્ન ખાસ ધ્યાનથી જોજો આ ટેટ્રાહેડ્રલ વોઇડ અહીંયા નીચે કઈ હશે ટેટ્રાહેડ્રલ વોઇડ 2 ટેટ્રાહેડ્રલ વોઇડ છે આપણે શું કરીએ છીએ કમ્બાઈન કરીએ છીએ. બોલ છે પડી ગયો એટલે ફરીવાર એક્સપ્લેન કરીએ છીએ. આ ટેટ્રાહેડ્રલ 2 ટેટ્રાહેડ્રલ કમ્બાઈન થઈ એટલે 1 શું થશે ઓક્ટાહેડ્રલ વોઇડ્સ. તો એના ઉપરથી એવું કહી શકાય કે 2 ટેટ્રાહેડ્રલ વોઇડ્સ છે કમ્બાઈન થાય તો 1 છે એ શું થઈ જશે ઓક્ટાહેડ્રલ વોઇડ્સ. 2 ટેટ્રાહેડ્રલ વોઇડ કમ્બાઈન થાય તો 1 શું ફોર્મ થઈ જશે octahedral void. Okay, so tetrahedral voids are always double than કયું આવશે octahedral voids. તો here tetrahedral voids છે એને 2n કહીએ તો octahedral voids કેટલી થશે n. ટેટ્રાહેડ્રલ વોઇડ્સ ઓલવેઝ ડબલ દેન કેટલું થશે ઓક્ટાહેડ્રલ વોઇડ્સ. હમણાં આપણે કેલ્ક્યુલેટ કરશું કેટલી થાય છે. હવે આપણે આ જે છે સેકન્ડ ઉપર છે કયું લેયર રાખ્યું ફર્સ્ટ. હવે થર્ડ લેયર ઓન કયું આવશે સેકન્ડ લેયર. તો આપણે એનું એરેન્જમેન્ટ છે જોઈ લઈએ. પ્લેસ થર્ડ લેયર ઓવર ધ સેકન્ડ લેયર. તો હવે થર્ડ લેયર over second layer. તો એની અંદર છે two different type of arrangement થશે. One છે alternate arrangement same આવે so it is known as ABAB type of arrangement. And all 3 layers છે different થાય તો કયું થઈ જશે ABC type of arrangement. જો આ રીતે આપણે લઈએ આ લેયર A એના 2 atoms છે ફ્રન્ટમાં 1 ક્યાં આવશે બેકમાં પછી આ સેન્ટર લેયર B and layer C એમાં સેમ 2 layers ફ્રન્ટમાં 1 ક્યાં આવશે બેકમાં આ A આ B A અગેન A ABAB ટાઈપ ઓફ અરેન્જમેન્ટ અને આ બધાને ભેગા કરીને શેપ ઓબ્ટેન કરીએ તો કયો શેપ થઈ જશે HCP હેક્સાગોનલ ક્લોઝ પેકિંગ. ઓકે, હવે એ રીતે આપણી પાસે આ જે છે ફર્સ્ટ લેયર A B છે એ સેમ C છે એમાં ઓપોઝિટ થઈ જશે 1 છે ફ્રન્ટમાં અને 2 ક્યાં આવશે બેકમાં. તો ABC ઓલ 3 લેયર છે ને અરેન્જમેન્ટ કેવા થશે ડિફરન્ટ. અહીંયા A B A પાછું 6 વાળું આવશે પાછું A અહીંયા તો A B C પાછું A પછી પાછું B પાછું C. તો ઓલ 3 અરેન્જમેન્ટ છે ડિફરન્ટ તો ઇટ ઇઝ ABC. આ આખાને તમે કમ્બાઈન કરીને શેપ ઓબ્ટેન કરો તો એની અંદર શેપ થશે FCC ફેસ સેન્ટર ક્યુબિક. ઓકે, તો આ રીતે છે ખાસ યાદ રાખજો. આપણે જે છે આખું કોની અંદર એક્સપ્લેન કર્યું આ જે હેક્સાગોનલ 2 ડાયમેન્શનલ છે ને ક્યાં લઈ ગયા 3 ડાયમેન્શનલમાં. તો એની અંદર જે છે ફર્સ્ટ અને સેકન્ડ લેયર છે એની અંદર વોઇડ્સ આપણે એક્સપ્લેન કરીએ છીએ ટેટ્રાહેડ્રલ અને ઓક્ટાહેડ્રલ. ટેટ્રાહેડ્રલમાં કેટલા સ્ફિયર આવશે 4 ઓક્ટાહેડ્રલમાં 6. ટેટ્રાહેડ્રલ વોઇડ્સ આર ઓલવેઝ ડબલ દેન કયું આવશે ઓક્ટાહેડ્રલ વોઇડ્સ. અને એના ઉપર થર્ડ લેયર ઓવર ધ સેકન્ડ લેયર તો એની અંદર ABAB અરેન્જમેન્ટ હોય તો કયો શેપ થશે HCP અને ABC હોય તો કયું થશે FCC ફેસ સેન્ટર ક્યુબિક. આમાં હેક્સાગોનલ ક્લોઝ પેકિંગ. જો આ રીતે
ફર્સ્ટ લેયર એ એનું 1 એટમ છે ફ્રન્ટમાં તમારી સાઈડ 2 બેક સાઈડ આ સેકન્ડ લેયર આ બે છે વચ્ચે અહીંયા ટેટ્રાહેડ્રલ અને કઈ વોઇડ ફોર્મ થશે ઓક્ટાહેડ્રલ થર્ડ લેયર સી છે એ એક્ઝેક્ટલી આના જેવું જ છે 1 ફ્રન્ટમાં અને 2 બેકમાં તો આ એ બી ટાઈપ ઓફ એરેન્જમેન્ટ તો કયો શેપ ફોર્મ થશે HCP હેક્સાગોનલ ક્લોઝ પેકિંગ ઓપોઝિટ કરી નાખું તો શું થઈ જશે ABC ટાઈપ ઓફ એરેન્જમેન્ટ આનું 1 ફ્રન્ટમાં 2 બેકમાં અહીંયા 2 ફ્રન્ટમાં 1 બેકમાં તો આ કયું એરેન્જમેન્ટ થઈ ગયું ABC ટાઈપ એમાં કયો શેપ થશે FCC ફેસ સેન્ટર ક્યુબિક ક્લિયર નાઉ કેલ્ક્યુલેશન ઓફ ટેટ્રાહેડ્રલ વોઇડ્સ ટેટ્રાહેડ્રલ વોઇડ્સ છે કેટલા એટમ્સ કમ્બાઇન થઈને ફોર્મ થશે 4 એટમ્સ ની વચ્ચે જે ગેપ પ્રોડ્યુસ થશે ઇટ ઇઝ નોન એઝ ટેટ્રાહેડ્રલ વોઇડ્સ તો અહીંયા આ રીતે આવશે આ રીતે આની અંદર એટમ્સ છે આપણે અરેન્જ કરી દઈએ ડબલ સિંગલ ડબલ સિંગલ ડબલ સિંગલ ડબલ સિંગલ ડબલ તો આની અંદર ટોટલ કેટલા ક્યુબ્સ આવશે 8 એમાંથી 1 ક્યુબ છે આપણે સેપરેટ કરીએ કટ કરીને તો આ ફર્સ્ટ ક્યુબ છે હું અહીંયા સેપરેટ કરું આ રીતે તો એની અંદર કેટલા એટમ્સ આવશે જો આપણે આ ફર્સ્ટ ક્યુબ લીધો છે એટલે કોર્નરમાં છે પછી અહીંયા નથી આ સાઈડ કોર્નરમાં છે પછી અહીંયા નથી અહીં નીચે આવશે ફ્રન્ટમાં પછી અહીંયા નથી બેક સાઈડ છે તો આ 4 એટમ્સ છે એ કમ્બાઈન થઈને અહીંયા 3 ડાઉન સાઈડ 1 અહીં અબો આવે બિટવીન 4 એટમ્સ અહીંયા જે વોઇડ ફોર્મ થાય કઈ વોઇડ ફોર્મ થઈ જશે ટેટ્રાહેડ્રલ વોઇડ તો આવું 1 ક્યુબ છે એની અંદર છે ટેટ્રાહેડ્રલ વોઇડ ફોર્મ થયા એવા ટોટલ કેટલા ક્યુબ્સ છે આપણી પાસે 8 તો અહીંયા છે 8 ટેટ્રાહેડ્રલ વોઇડ છે એ ફોર્મ થશે અને કોઈ સાથે શેર નહીં થાય અહીંયા હોય એટલે આખા ક્યુબ માટે યુનિટ સેલ માટે કન્સિડર થાય તો આની અંદર આખાની અંદર જે છે નંબર ઓફ ટેટ્રાહેડ્રલ વોઇડ્સ છે કેટલી આવશે 8 ઓક્ટાહેડ્રલ છે એની અંદર કેટલા એટમ્સ આવે 6 તો 6 એટમ્સ છે કમ્બાઈન થઈને ઓક્ટાહેડ્રલ વોઇડ છે ફોર્મ કરે તો અહીંયા આપણી પાસે 1 2 3 4 5 6 ઈચ ફેસ સેન્ટર આપણે લઈએ છીએ અને અહીંયા જે વોઇડ ફોર્મ થશે એ કઈ થઈ જશે ઓક્ટાહેડ્રલ વોઇડ્સ 6 એટમ્સ ની વચ્ચે અહીંયા સેન્ટરમાં 1 વોઇડ ફોર્મ થાય કઈ થશે ઓક્ટાહેડ્રલ વોઇડ તો આ બોડી સેન્ટરમાં ગણાય કોઈ સાથે શેરિંગ નહીં થાય તો that one is center octahedral voids 1 ક્લિયર અહીંયા 1 આ કેટલા આઇટમ થયા ફેસ સેન્ટર ઈચ 1 2 3 4 5 and 6 અહીંયા જે વોઇડ ફોર્મ થઈ ગઈ કઈ થઈ ગઈ octahedral voids remaining all octahedral voids are formed on the each edge center क्या ફોર્મ થશે edge center edges છે આપણે કર્યા હતા કેટલા edges હશે 12 અને 1 edge છે કેટલા ક્યુબમાં શેર થાય આ 1 આ 2 3 અને 4 edge છે એટલે આ ધાર થાય edge છે કેટલા ક્યુબમાં શેર થાય કેટલા યુનિટ સેલમાં શેર થતી હશે 4 edges ટોટલ કેટલી આવે 12 એ મેં આગળ કરાવી દીધું છે તો હિયર અહીંયા આ રીતે ફોર્મ થશે જો અહીંયા જે છે 1 2
અહીંયા એજ ઉપર આપણે ફોર્મ કરે છે આ 3, પછી આ નેક્સ્ટ એટમનો અહીંયા 4, 5 અને 6. કેટલા થયા? 6. આ બધા છે નેબર આખા યુનિટ સેલના આવશે. તો અહીંયા જે છે કઈ વોઇડ ફોર્મ થઈ જશે? ઓક્ટાહેડ્રલ વોઇડ્સ. કેટલા આઇટમ્સ થયા? 1 2 3 4 5 અને 6. બિટવીન 6 અહીંયા વોઇડ ફોર્મ થશે ઓક્ટાહેડ્રલ. આ 1 એજ ઉપર છે. હવે કેટલા એજીસ છે આપણી પાસે? 12. તો એજીસ સેન્ટર, એજીસ છે કેટલા આવશે? 12. અને 1 એજ છે કેટલામાં શેર થાય? 4. સો મલ્ટીપ્લાઇડ બાય 1/4 ઇક્વલ ટુ 3. તો 1 છે આ સેન્ટરનું, એ કોઈ સાથે શેરિંગ નથી થતું એટલે 1. અને આવા એજીસ ઉપર છે બધા જ એજીસ ઉપર 1 1 ફોર્મ થાય. ટોટલ એજીસ કેટલા છે? 12. અને 1 એજ છે કેટલામાં શેરિંગ થાય? 4. એટલે 12 ઇન્ટુ 1/4 એટલે 3. તો ટોટલ એટમ્સ છે 1 + 3 એટલે કેટલા થશે? 4. તો અહીંયા સોરી 4. તો આની અંદર ઓક્ટાહેડ્રલ વોઇડ છે કેટલી ફોર્મ થાય છે? 4. ટેટ્રાહેડ્રલ વોઇડ છે કેટલી ફોર્મ થશે? 8. એની એમસીક્યુ માટે યાદ રાખજો, એની ટાઈમ આપણને એફસીસી કે સીસીપી કે और एचसीपी કે તો નંબર ઓફ આઇટમ્સ પર યુનિટ સેલ સોરી ટેટ્રાહેડ્રલ વોઇડ્સ આપણને કે તો કેટલી લઈ લેવાની? 8. અને ઓક્ટાહેડ્રલ વોઇડ્સ કે તો કેટલી લઈ લેવાની? 4. ક્લિયર? આનું કેલ્ક્યુલેશન મેં સમજાવ્યું પણ જરૂર નથી. પ્રીવિયસ લેક્ચરમાં એવું હોય તો વિડીયો છે એ તમે જોઈ લેજો. અત્યારે આપણે તો એમસીક્યુ બેઝ છે એટલું જ યાદ રાખવાનું છે. ટેટ્રાહેડ્રલ વોઇડ્સ છે કેટલી આવશે? 8. ऑक्टाहेड्रल वॉइड કેટલી આવશે? 4. ઓકે, એફસીસી કે એચસીપી કે ઓર સીસીપી. ટેટ્રાહેડ્રલ વોઇડ છે આપણે કેટલી લઈ લેવાની છે? 8. ઓક્ટાહેડ્રલ વોઇડ છે કેટલી આવશે? 4. નાઉ ડિફેક્ટ્સ. ડિફેક્ટ્સ ઇન સોલિડ. તો ધેર આર two type of defect. One is point defect and another is line defect. Point defect. In crystal lattice, at particular point defect is produced. અહીંયાથી આ 1 એટમ છે રિમૂવ થઈ જાય, પ્લેસ છે વેકેન્ટ થઈ જાય, then it is known as defect. or imperfection or imperfection. મેટલ છે એની અંદર એરેન્જમેન્ટ છે ડિસ્ટર્બ થાય, ઇટ ઇઝ નોન એઝ ડિફેક્ટ્સ. એની અંદર આઈધર ઇમ્પ્યુરિટી પ્રેઝન્ટ હોય, એટમ્સ મોલિક્યુલ્સ ઓર આયન્સ છે રિમૂવ થાય or એડ થાય તો એરેન્જમેન્ટ ડિસ્ટર્બ થાય, ઇટ ઇઝ નોન એઝ ડિફેક્ટ. તો હિયર ટુ ટાઈપ, વન ઇઝ પોઈન્ટ ડિફેક્ટ, તો પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર જ છે એરેન્જમેન્ટ ડિસ્ટર્બ હોય, ઇટ ઇઝ નોન એઝ પોઈન્ટ ડિફેક્ટ. આખી લાઇનની અંદર એરેન્જમેન્ટ ડિસ્ટર્બ હોય, ઇટ ઇઝ નોન એઝ લાઇન ડિફેક્ટ. This one is known as line defect. One is point defect and another kyu avse line defect. Point defect they have classified 3 types. One is stoichiometry defect. Second one is non-stoichiometry, impurity defect. And third house a non-stoichiometry defect. So one is stoichiometric defect, second one is impurity defect, and third house a non-stoichiometry defect. Stoichiometric defect એટલે જે છે એની અંદર કેટાઇન એનાઇન છે એનો રેશિયો છે કેવો રહેશે? સેમ રહેશે. No change, that one is known as stoichiometry defect. It is also known as the intrinsic defect or thermodynamic defect. It is known as intrinsic or thermodynamics defect. Thermodynamics defect. Okay. Now here that one is the first classified 2 types. One is the vacancy defect and another kyu avse interstitial defect.
This one is non-ionic. આજે આપણે explain કરીએ છીએ કોના માટે કરીએ છીએ non-ionic. Vacancy defect and another કયું આવશે interstitial defect. આની અંદર એટમ છે રિમૂવ થઈ જાય, પ્લેસ છે કેવું થઈ જશે વેકેન્ટ થઈ જશે, તો આની ડેન્સિટી છે એ શું થશે ડિક્રીઝ થશે. ઇટ ઇઝ નોન એઝ વેકેન્સી ડિફેક્ટ. ઇન્ટરસ્ટિશિયલ ડિફેક્ટ તો એની અંદર ઇન્ટરસ્ટિશિયલ એટલે એટમ્સ મોલિક્યુલ્સ ઓર આયન વચ્ચે જે ગેપ હોય ત્યાં બહારથી એટમ્સ મોલિક્યુલ્સ ઓર આયન્સ છે સેટલ થાય. ઇટ ઇઝ નોન એઝ ઇન્ટરસ્ટિશિયલ ડિફેક્ટ. અને આની અંદર જે છે ડેન્સિટી છે એ શું થશે ઇન્ક્રીઝ થશે. ક્લિયર? તો હિયર ડેન્સિટી ઇઝ ડિક્રીઝ, આની અંદર ડેન્સિટી છે એ શું થશે ઇન્ક્રીઝ થશે. નાઉ સ્ટોકિયોમેટ્રી એની અંદર ફોર આયોનિક કમ્પાઉન્ડ્સ આપણે કોના માટે કર્યું નોન આયોનિક. હવે આપણે કોના માટે એક્સપ્લેન કરીએ છીએ આની અંદર જ આવશે સ્ટોકિયોમેટ્રીની અંદર આયોનિક કમ્પાઉન્ડ્સ ઓર આયોનિક સોલિડ. એની અંદર ટુ ટાઈપ છે. One is known as Frankel defect. કયું આવશે Frankel. સેકન્ડ છે કયું આવશે Schottky defect. One is Frankel defect and another કયું આવશે Schottky defect. Frankel defect છે ક્યારે ફોર્મ થશે when the cation and anion size difference is more. Generally cations are small in size and anion કેવું આવશે big in size. તો cation and anion size difference is more. Small size cations are settled in interstitial. એની અંદર જે interstitial gap હોય ત્યાં small size cation છે સેટલ થઈ જશે આ રીતે. Negative, positive, negative, positive, positive, negative, positive, negative, positive, negative, positive, negative, positive, negative. આ જે સ્મોલ સાઇઝ કેટાયન છે પોતાનું સ્પેસ છે અહીંયાથી લીવ કરી દેશે એટલે અહીંયા વેકેન્સી થઈ જાય અને અહીંયા ઇન્ટરસ્ટિશિયલમાં છે ગમે ત્યાં છે શું થશે સેટલ થશે. તો ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ ઇન્ટરસ્ટિશિયલ ઓર ડિલોકલાઇઝેશન ઇફેક્ટ. ડિલોકલાઇઝ થાય છે એનું પોતાનું સ્પેસ છોડીને બીજે સેટલ થાય છે. તો ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ ઇન્ટરસ્ટિશિયલ ઓર ડિલોકલાઇઝ ઇફેક્ટ. આની અંદર જે છે નંબર ઓફ કેટાયન્સ એન્ડ એનાયન્સ આર રિમેન સેમ. સો દેટ વન ઇઝ ડેન્સિટી ઇઝ નોટ ચેન્જ. ડેન્સિટી ઇઝ રિમેન સેમ. નો ચેન્જ ઇન ડેન્સિટી. એ જ એની અંદર ડેન્સિટી છે એ રહેશે. ઓકે. અનધર આની અંદર એક્ઝામ્પલ છે એ લોકો આપ્યા છે કે ફ્રેન્કલ ડિફેક્ટ છે એની અંદર એક્ઝામ્પલ છે ZNS, AgCl, AgBr and Ag. ZNS, AgCl, AgBr and Agi. ઓકે. તો આટલું ફ્રેન્કલ ડિફેક્ટમાં આટલું યાદ રાખવાનું. ફ્રેન્કલ ડિફેક્ટ ક્યારે ફોર્મ થશે when the cation and anion size difference is more. Generally cations are small in size and ions are big in size. Small size cation leave their position and they are settled in interstitial. So they are known as delocalization defect or interstitial defect. Here density is no change. Example ZNS, AgCl, AgBr and Agi. Second one is Schottky defect. એ ક્યારે ફોર્મ થશે when the cation and anion size are similar. આની અંદર cation and anion છે સાઇઝ છે કેવી આવશે સિમિલર. Positive, negative, positive, negative, positive, negative, positive, negative, positive, negative. Equal number of cations and anions are removed from crystal lattice. Equal number of cations and anions છે એની અંદરથી શું થશે રિમૂવ થશે. રિમૂવ થઈને મેક્સસમાં મૂવી જોવા વયા જશે. તો આની અંદર ડેન્સિટી છે એ શું થશે રિમૂવ થશે. ડેન્સિટી છે એ શું થશે ડિક્રીઝ થશે.
અહીંયા ડેન્સિટી સેમ રહેતી હતી કારણ કે ત્યાં ને ત્યાં સેટલ થતું હતું. આમાં ઇક્વલ નંબર ઓફ કેટાયન્સ એન્ડ એનાયન્સ આર રિમૂવ બીકોઝ ઇટ ઇઝ સ્ટોક્યોમેટ્રી, એટલે રેશિયો સેમ રહેવો જોઈએ. એટલે ઇક્વલ નંબર ઓફ કેટાયન્સ એન્ડ એનાયન્સ આર રિમૂવ ફ્રોમ ક્રિસ્ટલ લેટાઇઝ સો ધેટ વન ઇઝ ડેન્સિટી છે એની અંદર શું થશે? ડિક્રીઝ થશે. એક્ઝામ્પલ NaCl, KCl, NaCl, KCl, CSCl and AgBr. AgBr shows both the defects, Sotki defect and Frankel defect. MCQ માટે ખાસ યાદ રાખજો, AgBr shows both the defect, Sotki defect and Frankel defect. Another, if we are taking 1 centimeter cube, 1 centimeter cube, તો એની અંદર ટોટલ કેટલા આયન્સ હશે? 10⁻22 આયન્સ હશે. એમાંથી ડિફેક્ટ્સ છે કેટલી પ્રોડ્યુસ થશે? 10⁶ આયન્સ. તો રિમેનિંગ આયન્સ છે એની અંદર કેટલા આવશે? 10⁻16 આયન્સ. ક્લિયર? તો ધીસ વન ઇઝ કયો ટાઈપ કરી નાખ્યો આપણે? સ્ટોક્યોમેટ્રી. નાવ સેકન્ડ આવશે ઇમ્પ્યુરિટી. તો એની અંદર જે છે એ શું આવેલી હશે? ઇમ્પ્યુરિટી હશે. સો ઇટ ઇઝ નોન એઝ ઇમ્પ્યુરિટી ડિફેક્ટ. ઇન NaCl, SrCl2. નેગેટિવ એટલે આપણે કયું આવશે? Cl માઇનસ, Na પ્લસ, Cl માઇનસ, Na પ્લસ, Na પ્લસ, Cl માઇનસ, Na પ્લસ, Cl માઇનસ, Cl માઇનસ, Na પ્લસ, Cl માઇનસ, Na પ્લસ. આની અંદર જે છે ઇમ્પ્યુરિટી છે કોની હશે? SrCl2. તો Sr છે એનો ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો હોય? +2. તો અહીંયાથી 2Na પ્લસ છે રિમૂવ થશે 1 હિયર એન્ડ ફ્રોમ હિયર. તો આ રિમૂવ થાય તો એની વેકેન્સી એમને એમ રહેશે અને અહીંયા જે વેકેન્સી છે ત્યાં શું આવી જશે? Sr+2. તો 1 પ્લેસ છે અહીંયા કેવું રહેશે? વેકેન્ટ રહેશે. ચાર્જ બેલેન્સ થઈ ગયા કારણ કે 2Na પ્લસ રિમૂવ થયા અને 1 છે Sr+2 સેટલ થઈ ગયું. એટલે ઇલેક્ટ્રિકલી કેવું હશે? ન્યુટ્રલ હશે. ચાર્જ છે પોઝિટિવ નેગેટિવ બેલેન્સ થઈ ગયા. તો હિયર ધીસ વન ઇઝ ઇમ્પ્યુરિટી ઓફ SrCl2 ઇન કયું આવશે? NaCl. સેકન્ડ એક્ઝામ્પલ આપ્યું છે CdCl2 ઇન AgCl. તો એમાં સેમ થશે 2Ag પ્લસ રિમૂવ થાય અને 1Cd+2 છે એની અંદર છે એ શું થશે? સેટલ થશે. ક્લિયર? નાઉ વી હેવ ટુ સ્ટડી નોન સ્ટોક્યોમેટ્રી. નોન સ્ટોક્યોમેટ્રી છે એની અંદર 2 ટાઈપ આવશે. વન ઇઝ મેટલ એક્સેસ ડિફેક્ટ અને સેકન્ડ કયું આવશે? મેટલ ડેફિશિયન્સી ડિફેક્ટ. તો આની અંદર મેટલ છે કેવી હશે? એક્સ્ટ્રા હશે, મોર હશે. સો ઇટ ઇઝ નોન એઝ મેટલ એક્સેસ ડિફેક્ટ. અને સેકન્ડ છે એની અંદર મેટલ છે એનો એમાઉન્ટ છે લેસ હોય. સો ઇટ ઇઝ નોન એઝ મેટલ ડેફિશિયન્સી ડિફેક્ટ. તો મેટલ એક્સેસ ડિફેક્ટ અને સેકન્ડ કયું આવશે? મેટલ ડેફિશિયન્સી ડિફેક્ટ. બે આપણે ડિટેલમાં જોઈ લઈએ. અગેન આખો ચાર્ટ જોઈ લઈએ બરાબર, પછી બોર્ડ છે એ રબ કરીશ. ડિફેક્ટ, પોઈન્ટ ડિફેક્ટ અને કયું આવશે? લાઇન ડિફેક્ટ. નેમ ઉપરથી ખબર પડે પોઈન્ટ ડિફેક્ટ એટલે પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર ડિફેક્ટ ફોર્મ થાય ઇટ ઇઝ નોન એઝ પોઈન્ટ ડિફેક્ટ. આખી લાઇનમાં ડિફેક્ટ ફોર્મ થાય ઇટ ઇઝ નોન એઝ લાઇન ડિફેક્ટ. Now point defect 3 types: stoichiometry, impurity and non-stoichiometry. Stoichiometry it is known as intrinsic or thermodynamics defect. Here this one is non-ionic માટે vacancy and કયું આવશે? interstitial. Vacancy માં density છે એ શું થશે? decrease. અહીંયા density છે એ શું થશે? increase. Ionic solid માટે Frankel અને કયું આવશે? Schottky. Frankel છે એની અંદર cation anion size difference is more તો કયું આવશે? Frankel defect. Schottky defect ક્યારે form થશે? when cation anion size are similar. Small size cation leave their position and settle in interstitial. Here equal number of cations and anions are removed from crystal lattice. Density no change, density is decreased. Example ZNS, AgCl, AgBr and AgI. Here example NaCl, KCl, CSCl and AgBr. AgBr shows both the defects, Schottky and Frankel defect. 1 centimeter cube છે એની અંદર total number of ions છે કેટલા આવશે? 10⁻22. એમાંથી કેટલા remove થશે? 10⁻6. તો remaining છે 10⁻ કેટલા આવશે? 16. Impurity defect. તો impurity defect છે એની અંદર
SrCl2 જે છે એ કોની અંદર આવશે NaCl and CdCl2 in AgCl. અને નોન સ્ટોક્યોમેટ્રીમાં metal excess defect and metal deficiency defect. Now first metal excess defect છે we have to explain in NaCl. તો આપણે NaCl છે એનું ક્રિસ્ટલ લેટાઇસ લઈએ તો એની અંદર આ રીતે Na+Cl- છે ઓલ્ટરનેટ છે એ અરેન્જ હશે. અહીંયા જે છે Na+Cl-, Na+Cl-. જેટલા Na+ હશે એટલા શું હશે Cl-. બંનેનો રેશિયો છે કેટાયન એનાયન રેશિયો છે કેવો આવશે સેમ આવશે. Now ratio of cations and anions Na+ and Cl- બેનો રેશિયો કેવો હશે સેમ 1:1. When we are passing sodium vapor તો સોડિયમ વેપર છે અહીંયાથી પાસ કરીએ તો સોડિયમ છે ઇટ ઇઝ ઓક્સિડાઇઝ ઇન્ટુ Na+ અને ઇલેક્ટ્રોન છે એ શું કરશે રિલીઝ કરશે. તો અહીંયાથી જેવું Na છે અહીંયા સોડિયમ વેપર પાસ કરીએ એટલે સોડિયમ ઇઝ કન્વર્ટ ઇન્ટુ Na+ એન્ડ ઇલેક્ટ્રોન ઇઝ રિલીઝ. આ Na+ Cl નેગેટિવને એટ્રેક્ટ કરે અને NaCl છે એ લેટાઇસમાંથી બહાર વયું જાય અને અહીંયા જે પ્લેસ વેકેન્ટ થાય ત્યાં ઇલેક્ટ્રોન છે એ શું થઈ જશે સેટલ થઈ જશે. તો આ રીતે જ્યાં ઇલેક્ટ્રોન છે એ સેટલ થઈ જાય ઇટ ઇઝ નોન એઝ F સેન્ટર. આ ઇલેક્ટ્રોન છે અહીંયા સેટલ થયું તો અહીંયા 1 ક્લોરીન છે પહેલા બે સેમ હતા હવે ક્લોરીન છે અને આ કમ્પેરિઝનમાં અમાઉન્ટ કેવું થઈ ગયું લેસ. સેમ અહીંયા થાય ક્લોરીન રિમૂવ થઈ અને ઇલેક્ટ્રોન આવે તો ક્લોરીન અમાઉન્ટ છે ડિક્રીઝ થતું જાય આટલું જ રહે પણ આની કમ્પેરિઝનમાં કેવું થઈ ગયું મોર. સો ઇટ ઇઝ નોન એઝ મેટલ એક્સેસ ડિફેક્ટ. અને આજે આ ક્લોરીન છે ઇન્સ્ટેડ ઓફ ક્લોરીન ઇલેક્ટ્રોન ઇઝ સેટલ ઇટ ઇઝ નોન એઝ F સેન્ટર. ઇટ ઇઝ નોન એઝ F સેન્ટર. અને F સેન્ટર એટલે શું થશે ફાર બેડ સેન્ટર. એનો મિનિંગ શું થશે દેટ વન ઇઝ કલર પ્રોડ્યુસિંગ આયન. ત્યાં છે એ શું થશે કલર છે એ પ્રોડ્યુસ કરશે. એટલે પ્યોર NaCl છે એ કલરલેસ હોય બટ અહીંયા જે છે આ કેવું થઈ જશે યલો કલર થઈ જશે. એ રીતે લિથિયમ ક્લોરાઇડ છે LiCl છે એ કેવું થશે પિંક કલર થશે. પોટેશિયમ ક્લોરાઇડ છે એ કયો કલર થશે વાયોલેટ કલર થશે. So this one is example of metal excess defect. One more example they have given zinc oxide ZNO. તો ZNO છે એની અંદર આ રીતે Zn+2 અને O-2 છે એ બેલેન્સ હશે. બેનો રેશિયો છે કેવો હશે સેમ. આને આપણે હીટ કરીએ એટલે શું થશે Zn છે દેટ વન ઇઝ ઓક્સિડાઇઝ Zn+2. આ બે કઈ રીતે બેલેન્સ હોય Zn+2 ઈ એમનેમ રહેશે અહીંયા કેમ Na+ એમનેમ છે એ રીતે બટ O-2 જે છે એ શું કરશે 2 ઇલેક્ટ્રોન છે રિલીઝ કરી દે એટલે એની જગ્યાએ અહીંયા ઇલેક્ટ્રોન છે એની જગ્યાએ ત્યાં આવી રીતે હોય. Zn+2 O-2 Zn+2 O-2 Zn+2 O-2. જેવું આપણે હીટ કરીએ એટલે Zn+2 એમને એમ રહે O-2 છે that one is converted into oxygen અને 2 ઇલેક્ટ્રોન રિલીઝ થાય. ઓક્સિજન ઓલવેઝ ડાયએટોમિક એટલે 1/2 O2 થઈ જશે એ રિલીઝ થઈ જાય ને અહીંયા શું આવી જશે 2 ઇલેક્ટ્રોન એટલે ઇલેક્ટ્રિકલી કેવું થઈ ગયું ન્યુટ્રલ બટ ઓક્સિજનનું એમાઉન્ટ લેસ થતું જાય. સો મેટલ ઇટ ઇઝ નોન એઝ મેટલ એક્સેસ ડિફેક્ટ. તો અહીંયા જે છે Zn+2 પ્લસ 1/2 O2 પ્લસ શું આવશે 2 ઇલેક્ટ્રોન છે એ રિલીઝ થશે. જનરલ ફોર્મ્યુલાથી ઇન્ડિકેટ થાય Zn 1 plus XO. So these both are example of metal excess defect. હવે આપણે જોઈએ metal deficiency defect. Now second one is metal deficiency defect. તો metal deficiency ઓલામાં metal extra હતી એટલે metal excess defect. આમાં metal છે કેવું થઈ જશે less. So it is known as metal deficiency defect. તો
કેવું થશે? મોર સ્ટેબલ છે. Fe+2 ફેરસ, Fe+2 એટલે શું થશે? ફેરિક. તો ફેરસ કરતાં ફેરિક છે એ કેવું થશે? મોર સ્ટેબલ છે. તો મોર સ્ટેબલ છે તો અમુક જગ્યાએ જ્યાં Fe+2 એની મેળે જ એનું ઓક્સિડેશન થઈ અને શેમાં કન્વર્ટ થઈ જશે? Fe+3માં. Fe+3માં કન્વર્ટ થાય એટલે આ રેશિયો 1:1 નહીં રહે, કારણ કે આ જે છે +3 થાય તો એ લેસ યુઝ થાય, ઓક્સિજન કેવું યુઝ થશે? મોર. તો એનો રેશિયો છે 1 કરતાં કેવો થઈ જશે? લેસ થઈ જશે. ઇટ રેન્જ ઇઝ Fe0.930 ટુ Fe0.960. આ બેની વચ્ચેનું રેન્જ આવશે. પણ અહીંયા Feનું એમાઉન્ટ છે એ કેવું થઈ જશે? 1 કરતાં કેવું થઈ જશે? લેસ, કારણ કે અહીંયા Fe+2 સાથે અમુક જગ્યાએ શું આવેલું હશે? Fe+3. તો ઇટ ઇઝ નોન એઝ metal deficiency defect. Okay. Now electrical properties. So here that one is the conductivity is between 10 raised to -20 to 10 raised to 7. 10 raised to -20 to 10 raised to 7 ohm inverse meter inverse. That one is 27 orders કીધું છે, કારણ કે આ ડિફરન્સ છે -20 to 0 અને 7 એટલે શું કહેવાશે? 27 orders. Now they have classified 3 types. One is conductors, insulator અને કયું આવશે? Semiconductors. One is conductor. Second છે કયું આવશે? Insulator. And third one is semiconductor. Okay, so they have classified 3 types. Conductors and the conductivity is more as a high as a 10 raised to 4 to 10 raised to 7 ohm inverse meter inverse. Insulators any other છે very less or negligible or 10 raised to -20 to 10 raised to -10 ohm inverse meter inverse. And semiconductors between these two 10 raised to -6 to 10 raised to 4 ohm inverse meter inverse. Okay, so they are classified based on their conductivity. That one is the conductors, insulator and semiconductors. Now this conductivity they have explained based on the bands. So it is known as band theory. It is known as band theory. So here, suppose we are taking silicon, atomic number 14, configuration 1s2, 2s2, 2p6, 3s2, 3p2. અને હજી 3 વાળી પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર n = 3 હોય એ ઓર્બિટલ છે એ કઈ આવશે? 3d. બટ 3d કેવી છે? 0. એ કેવું થશે? વેકેન્ટ થશે. તો આની અંદર ઇલેક્ટ્રોન છે અને આ કેવું થશે? વેકેન્ટ થશે. This one is known as the valence bond. Valence orbital છે એટલે જે ફિલ હોય અત્યારે n = 3 છે, બટ આ 2 ઓર્બિટલમાં ઇલેક્ટ્રોન્સ છે આ કેવું છે? વેકેન્ટ છે. તો CFT ની જેમ આની અંદર સ્પ્લિટિંગ થશે. આ બે ફિલ્ડ છે હેવી હોય એટલે નીચે આવશે 3s2 and 3p2. આ વેકેન્ટ છે એટલે 3d 0. તો આ રીતે એની અંદર એનર્જી ડિફરન્સ પ્રોડ્યુસ થશે. ઇટ ઇઝ નોન એઝ એનર્જી ગેપ. તો ધીસ વન ઇઝ નોન એઝ ધ વેલેન્સ બેન્ડ એન્ડ ધીસ વન ઇઝ નોન એઝ કન્ડક્શન બેન્ડ. અને આ બેની વચ્ચે જે એનર્જી ડિફરન્સ હશે ઇટ ઇઝ નોન એઝ એનર્જી ગેપ. સિમ્પલી તમે યાદ રાખજો, બરાબર? તો અગેન આપણે આ રીતે લઈએ સિલિકોન માટે તો આઉટરમોસ્ટ વેલેન્સ ઓર્બિટલ છે 3 વાળી થાય 3s, 3p and 3d. 3d કેવી છે? વેકેન્ટ. આ 2 માં ઇલેક્ટ્રોન્સ છે એટલે હેવી છે એટલે ડાઉન સાઈડ આવશે. આ ક્યાં આવશે? અબોવ જશે. આ રીતે સ્પ્લિટિંગ થશે. આ જે ઇલેક્ટ્રોન્સ ફિલ ઓર્બિટલ હોય એને આપણે શું કીધું છે? વેલેન્સ બેન્ડ. વેકેન્ટ હોય એને આપણે શું કીધું છે? કન્ડક્શન બેન્ડ. તો આ રીતે વેલેન્સ બેન્ડ એન્ડ કન્ડક્શન બેન્ડ. When the electric current is passed, at that time always electron is shift from valence band to the conduction band. Always electron shifting છે ક્યાં થશે? વેલેન્સ બેન્ડ ટુ કન્ડક્શન બેન્ડ. વેલેન્સ બેન્ડ એટલે ફિલ ઓર બેન્ડ અને ઓલું કેવું થશે? એમ્પ્ટી બેન્ડ. તો આ રીતે એ લોકો ક્લાસિફાઈડ કર્યું છે. વેલેન્સ બેન્ડ એન્ડ કન્ડક્શન બેન્ડ. આ રીતે ઓવરલેપ હોય. આ વેલેન્સ બેન્ડ ફિલ ઓર્બિટલ, આ છે કેવું થશે? કન્ડક્શન બેન્ડ એમ્પ્ટી ઓર્બિટલ.
તો ઇલેક્ટ્રોન ઇઝીલી અહીંયા છે વેલેન્સ બોન્ડ ટુ કન્ડક્શન બેન્ડ છે શિફ્ટિંગ થાય તો એ જે છે કેવું થઈ જશે ગુડ કંડક્ટર થઈ જશે તો that one is known as conductors. Second, that one is the energy difference is more valence band and conduction band. તો ઇલેક્ટ્રોન cannot shift from valence band to conduction band તો એ કેવું થઈ જશે insulator. It is known as insulator. અને between these two it is known as semiconductor. Electron normal condition માં છે valence band to conduction band છે shift નહીં થાય but when we increase the temperature at that time electron are shift from valence band to conduction band. That is known as semiconductor. તો આ સેમ કન્ડક્ટિવિટી લોકોએ આ બેન્ડ થિયરીથી એક્સપ્લેન કરી છે એમાં વેલેન્સ બેન્ડ એન્ડ કન્ડક્શન બેન્ડ બેની વચ્ચે જે એનર્જી ડિફરન્સ છે ઇટ ઇઝ નોન એઝ એનર્જી ગેપ. એનર્જી ગેપ ઇઝ લેસ આ રીતે ઓવરલેપ હોય કે એકબીજા નિયર હોય તો ઇઝીલી ઇલેક્ટ્રોન શિફ્ટ થાય તો ઇટ ઇઝ કંડક્ટર. Energy gap is more than electron are not shift from valence band to conduction band તો એ કેવું થઈ જશે insulator and between these two એ કેવું થશે semiconductor. but semiconductor નો પ્રોબ્લેમ શું છે કઈ રીતે semiconductor વર્ક કરશે at high temperature increase કરો at that time electron energy gain કરીને shifting થશે. normal condition માં તો કેવું હશે insulator. તો એવરી ટાઈમ આપણે સેમિકન્ડક્ટર યુઝ કરવું હોય તો એને આપણે હીટ કરવું પડે. ઇટ ઇઝ પ્રેક્ટિકલી નોટ પોસિબલ એટલા માટે એ લોકો પરમેનન્ટ સેમિકન્ડક્ટરની અંદર છે પ્રિપેર કરે છે. તો નાવ ધેટ વન ઇઝ વી હેવ ટુ સ્ટડી ધીસ પ્રોસેસ ઇઝ નોન એઝ ડોપિંગ એને આપણે શું કહીએ છીએ ડોપિંગ. એની અંદર પરમેનન્ટ સેમિકન્ડક્ટર છે એ ફોર્મ થાય પછી આપણે એને હીટ કરવું પડશે નહીં. ઓકે તો એ જોઈ લઈએ. નાવ સિલિકોન એન્ડ જર્મેનિયમ આપણે સેમિકન્ડક્ટર્સ છે. કયા ગ્રુપના એલિમેન્ટ્સ આવશે ગ્રુપ 14. આની અંદર ગ્રુપ 14 એટલે આઉટરમોસ્ટ ઓર્બિટલમાં કેટલા ઇલેક્ટ્રોન્સ આવશે 4. અહીંયા 14 ગ્રુપ છે એટલે 2 8 એટલે 10 અને વેકેન્ટ આઉટરમોસ્ટ ઓર્બિટલ છે વેલેન્સ ઓર્બિટલ છે એની અંદર કેટલા ઇલેક્ટ્રોન આવશે 4. આ જે છે સેમિકન્ડક્ટર છે એ હાઈ ટેમ્પરેચર હશે રૂમ ટેમ્પરેચર છે એ કેવું હશે નોન કંડક્ટર. Now we are mixing with 13 group or 15 group elements. તો હવે 13 group સાથે આને રિએક્ટ કરીએ. 13 group. Group 13 group છે boron, aluminum, gallium any we can take. અને આઉટરમોસ્ટ ઓર્બિટલમાં કેટલા ઇલેક્ટ્રોન્સ આવશે 3. આમાંથી એની વન એલિમેન્ટ છે વી કેન ટેક એલ્યુમિનિયમ લઈએ અને આમાંથી સિલિકોન લઈએ એ બેને કમ્બાઈન કરીને સેમિકન્ડક્ટર પ્રિપેર કરીએ તો આ ઇલેક્ટ્રોન રીચ થશે. આની પાસે મોર ઇલેક્ટ્રોન છે 4 આ ઇલેક્ટ્રોન ડેફિશિયન્ટ થશે તો આ ઇલેક્ટ્રોન છે આ સાઈડ શિફ્ટિંગ કરશે. શિફ્ટિંગ કરે એટલે અહીંયા કયો ચાર્જ આવે પોઝિટિવ ચાર્જ. સો ઇટ ઇઝ નોન એઝ પી ટાઈપ ઓફ ઇલેક્ટ્રોડ ઓર પી ટાઈપ ઓફ સેમિકન્ડક્ટર. ક્લિયર? નાવ 15 group લઈએ 15 group લઈએ group 15. તો phosphorus arsenic any we can take. એના આઉટરમોસ્ટમાં કેટલા ઇલેક્ટ્રોન હશે 5. તો આ બેમાં એની વન અહીંયાથી સિલિકોન લઈએ અને અહીંયાથી આર્સેનિક લઈએ તો આના આઉટરમોસ્ટ ઓર્બિટલમાં છે 4 ઇલેક્ટ્રોન છે આમાં કેટલા છે 5. તો અહીંયા ઇલેક્ટ્રોન મોર છે તો ઇલેક્ટ્રોન શિફ્ટિંગ છે આ સાઈડથી અહીંયા આવશે ગ્રુપ 14 સાઈડ. આ ઇલેક્ટ્રોન એક્સેપ્ટ કરે એટલે કયો ચાર્જ આવશે નેગેટિવ. સો ઇટ ઇઝ નોન એઝ એન ટાઈપ ઓફ ઇલેક્ટ્રોડ. ઓકે અને પછી તમારે ફિઝિક્સમાં આવી ગયું છે આપણે આગળ જોઈ લીધું છે આ રીતે NPN PNP ટાઈપ ડાયોડ છે આના ઉપરથી પ્રિપેર કરવામાં આવે છે. યુઝિસ છે એ ખાસ જોઈ જજો. એની અંદર રેડિયમ ઓક્સાઇડ છે એની પ્રોપર્ટી conductivity and the properties are similar to zinc. એ ખાસ MCQ માટે યાદ રાખવાનું છે. Okay? Here this process is known as doping. અને rhenium oxide ખાસ યાદ રાખજો rhenium oxide metallic properties and the conductivities are similar to copper. rhenium oxide છે એની appearance and conductivity છે કોને સિમિલર આવશે copper. MCQ માં ખાસ પૂછાય છે. Magnetic properties.
when any charged particle in motion it produce magnetic field. તો અહીંયા આપણું જે છે ઇલેક્ટ્રોન છે around the nucleus and on axis છે મૂવ થશે. So that one is produce magnetic moment or magnetic field. તો first explain diamagnetic and another કયું આવશે paramagnetic. બે આપણે આવી ગયું છે, one is diamagnetic, another કયું આવશે paramagnetic. ખાસ આની અંદર એક્ઝામ્પલ જ લર્ન કરવાનું છે. diamagnetic, all electrons are pair. આની અંદર બધા જ ઇલેક્ટ્રોન છે એ કેવા આવશે pair. તો it is known as diamagnetic. આ રીતે આપણે છે સપોઝ ડી ઓર્બિટલ લેતા હોય તેની અંદર છે all electrons છે કેવા આવશે pair. then it is known as diamagnetic. એક્ઝામ્પલ છે TiO2, V2O3, NaCl, C6H6 અને કયું આવશે H2O. એક્ઝામ્પલ છે ખાસ તમે યાદ રાખજો. સેકન્ડ વન ઇઝ પેરામેગ્નેટિક. તો પેરામેગ્નેટિક છે એની અંદર શું આવશે વન ઓર મોર અનપેર ઇલેક્ટ્રોન. આ રીતે વન ઓર મોર અનપેર ઇલેક્ટ્રોન. ઇટ મે બી 1, 2, 3 એની વન ઓર મોર અનપેર ઇલેક્ટ્રોન હોય એટલે શું કહેવાશે પેરામેગ્નેટિક. એની અંદર એક્ઝામ્પલ છે O2, Cu+2, Fe+3, TiO, Ti2O3, VO, VO2, CuO, કોપર ઓક્સાઇડ. તો બધાની અંદર જે છે વન ઓર મોર અનપેર ઇલેક્ટ્રોન હોય એટલે શું કહેવાશે પેરામેગ્નેટિક. નાવ ફેરોમેગ્નેટિક. Ferromagnetic છે એના dipole moments છે they are naturally ailing in the one direction. એના જે છે domains કહીએ છીએ આપણે. તો domains છે naturally ailing in the one direction. domains છે બધા કેવા હશે in one direction. When we applied external magnetic field they attract towards the magnet and it acquired the magnetism. Magnet remove કરીએ તો એનું magnetism remove નહીં થાય, convert into permanent magnets. એક્ઝામ્પલ છે Fe, Ni, Co, CrO2 અને gadolinium. અને CrO2 is used in the making magnetic taps. ખાસ યાદ રાખજો. Another antiferromagnetic. તો antiferromagnetic છે એની અંદર the domains parallel and anti-parallel are same. Parallel અને anti-parallel છે કેવું આવશે સેમ. એટલે નેટ ડાયપોલ મોમેન્ટ છે કેવું થઈ જશે 0. પ્રોપર્ટી આના જેવી થશે કે એક્સટર્નલ મેગ્નેટિક ફિલ્ડ છે આપણે એપ્લાય કરીએ એટલે ઓલ આર એલિંગ ઇન ધ વન ડાયરેક્શન એન્ડ એટ્રેક્ટ ટુવર્ડ્સ ધ મેગ્નેટ. પણ રિમૂવ કરી નાખીએ એટલે પાછું આ રીતે અરેન્જમેન્ટ થઈ જાય અને નેટ મોમેન્ટ છે કેવું થઈ જશે 0. આ પરમેનન્ટ મેગ્નેટમાં કન્વર્ટ થશે તો આ પરમેનન્ટ મેગ્નેટમાં કન્વર્ટ નહીં થાય. એક્ઝામ્પલ MnO, MnO2, Mn2O3, FeO, Fe2O3, NiO2, Cr2O3, cobalt oxide, CO3O4. These all are the antiferromagnetic. Now another is ferrimagnetic. Ferrimagnetic એટલે આના જેવી જ પ્રોપર્ટી હશે. But here parallel and anti-parallel are not same. Final final magnetic moment field is not 0. Magnetic moment is not 0. આ રીતે હોય તો નેટ મેગ્નેટિક મોમેન્ટ છે 0 થશે નહીં. એક્ઝામ્પલ Fe3O4, MgFe2O4. ક્લિયર? તો ખાસ આની અંદર એક્ઝામ્પલ છે ધ્યાન રાખજો. થેન્ક યુ વેરી મચ. બેસ્ટ ઓફ લક.